राम जरोख बैठ के सबका मजरा लेत राम जरूखे बैठ के सबका मजरा लेत जैसी जिनकी चाकरी ऐसा उनको देत जैसी जिनकी चाकरी ऐसा उनको देत पड़ा रहे दरबार में धक्का धड़ी जा खाय कब हो लहर दरियाव की दुख दारिद्र मटी जाय कब हो लहर दरियाव की दुख दरिद्र मटी जाय राम नाम की लूट है जो लूटी सके तो लूट पिसे बहुत पछताय गो जब प्राण जाय गो छूट पिसे बहुत पछताय गो जब प्राण जाए गो छूट राम नाम रतन मणि जतन करे जन कोई सुखी होय संसार में दुख कब हो न होय सुखी होय संसार में दुख कब हो न होय भले बिना रे घेलाय में भले बिना रे हमने घेला मारंग लायो हमने घेला मारंग लायो भले बिना घेला मारंग लायो
काय न जानता मन माया मा बांधो, मन माया मा बांधो। मोरे हमें काय न जानता मन माया मा बांधो, मन माया मा बांधो। बहुसागर मा भूला पड़िया त्या मार्गे मली गया साधो, यमने गेला मारंग लाजो, हमने गेला मारंग लाजो। बहुसागर मा भूला पड़िया त्या मार्गे मली गया साधो, यमने गेला मारंग लाजो। गेला भले बन्यारे गेला यमे भले बन्यारे, हमने गेला मारंग लाजो। जानी तमे अलगारे जो गेला गेला ना काम करसे, गेला गेला ना काम करसे। गेला जानी ने तमे अलगारे जो गेला गेला ना काम करसे, गेला गेला ना काम करसे। सांभळवा माजे ने कष्ट पड़े छे, सांभळवा माजे ने कष्ट पड़े छे, एजन क्या थी तरसे, अमने गेला मारंग लाजो। सांभळवा माजे ने कष्ट पड़े छे, ए जन क्या थी तरसे, हमने गेला मारंग लाजो। भले बन्यारे गेला हमे, भले बन्यारे हमने गेला मारंग लाजो। गेलानी गति कोई गेला जाने, दुरीजनिया सू जाने, एने दुरीजनिया सू जाने।
गेलानी गति कोई गेला जाने ओला दुरिजनिया सू जाने ओला दुरिजनिया सू जाने जे रस देवी देवता ने दुर्लभ ए रस गेला माने मने गेला मार गला जो जे रस देवी देवता ने दुर्लभ रस गेला माने मने गेला मार गला जो भले बन्या रे गेला अमे भले बन्या रे अमने गेला मार गला जो ला मटी ने दाया न थाये संतना शरणे सीध्या संतना चरणे सीध्या गेला मटी ने दाया न थाये संतना चरणे सीध्या बाय मीरा ने प्रभु गिरधर मलिया बाय मीरा ने प्रभु गिरधर मलिया कारज सर्वे सीध्या मने गेला मार गला जो बाई मीरा ने प्रभु गिरधर मलिया मारा कारज सर्वे सीध्या मने गेला मार गला जो भले बन्या रे गेला अमे भले बन्या रे हमने गेला मार गला जो गेला मार गला जो માણસને ઘેલું તો ઘણી જાતનું લાગે, કોઈને માન મેળવવાનું ઘેલું લાગે, કોઈને ધન મેળવવાનું ઘેલું લાગે, કોઈને કાંઈ દેહ કરીને સારા દેખાવાનું ઘેલું લાગે. જો ને માણા હારા દેખાવા કેટલી જાતની મહેનત, લગભગ તો હોઈએ 99% એમાં એ ઘેલા છે, હોઈએ 99% એવું ઘેલું લાગ્યું છે. પણ ઈશ્વરના નામનું ઘેલું લાગે એવા તો કોક ભાગ્યશાળી હોય ને. મીરા કે મને પરમાત્માના નામનું ઘેલું લાગ્યું છે, એ ઘેલું તો કોક ભાગ્યશાળી હોય એને લાગે. આવું ગાંડ પણ તો કોને આવે કે હજારો જન્મની શુભ કમાઈ ભેળી થાય ને તઈ. આવું ગાંડ પણ જ્યારે હજારો જન્મની કમાઈ ભેળી થાય ત્યારે ઈશ્વરના નામની અંદર ઘેલું લાગે.
मीरा के अमे घेला भले बहना अमने घेला मा रंग। आ गांडपण गांडपणनी अंदर तो कृष्ण अमारी सन्मुख कायमने माटे हाजर रहे छे। हे आनाथी घेलू पसे हारू बीजू क्यों कहवाय क्यों कहवाय। पण ज्यां सुधी मीरा के अमने खबर नहोती त्यां सुधी पहेलाय अमे हवनी आयरो आयर ताळी भटकावी दांडिया ठोकता था। पहेला अमे कई नहोता जाणता मन माया मां बांधू ज्यां सुधी कोई संत समागम थियो नथी महापुरुषनो हथवारो थियो नथी त्यां सुधी जीवने एटली खबर छे के मनुष्य जन्म धरीने बस आ पेटनुं डबरू भरवुं। हेला भाई पेटना डबरा तो कागड़ा कूतरा बिलाड़ा जरखड़ा ये भरे से ने आपड़े भरता होय तो कहीं बहु नवाई नथी। बस एटली ज खबर हती खाऊ पीवू ने हाणवू माणवू ए सीवाय बीजी मनुष्य दे जन्मना ध्येय नी खबर ज नहोती। पण ज्यारे एवा महापुरुषनु मळवू थयुं तई खबर पड़ी के आ तो बधुं गौण छे। मुख्य तो मनुष्य जन्मनो ध्येय ईश्वरनी परमात्मानी भक्ति करवी ई छे। ई ज्यारे जाणवामां आव्युं ने एमां ज्यारे तमारी वृत्तिनो तार सांध्यो अने एमां जे आनंद आव्यो ई अटाण सुधीमां जे माया मिलकत मेळवीने जे आणू माणू एनी एक क्षण भारे एटलो आनंद नहोतो आव्यो। एना करता हजार गणो करोड़ गणो आनंद परमात्माना नामनी अंदर वृत्ति ने जोड़ता आनंद आव्यो छे। ए आनंद समान बीजो जगतनी अंदर कोई आनंद नथी। एना समान बीजो कोई सुख नथी अने एना समान जगतनी अंदर जीवननी अंदर बीजी कोई शांति नथी। एटले मीरा के पेला तो अमे काई नहोता जाणता मन मायामां बांध्युं अमे भक्ति करे एनी खेसरी करता था एनी हासी करता था। भगतड़ा भक्तिन दीकरा जो नी मीडास भजन करवा कोण जाने क्यां जाहे तमे क्यां जाओ कोकनी बळीतरा करो छो तमे क्यां जाओ। ई कोई दी विचार्यू थे भक्ति करनार साधके तो ई विचार्यू छे कहां सो आया कहां जाएगा खोज करो अगले घर की गुरु मळे तो शान बतावे न खोली देवे। क्यांथी आव्या ने क्यां जावू ई ठेकाणू नक्की कर्युं छे आपणे नक्की नथी कर्युं ने एटले माणसनुं मृत्यु थाय एटले वाहेथी एने माटे एवा मरसिया बोलाय एवा मरसिया बोलाय केवा के जावानुं ठेकाणू नथी नक्की कर्युं एवा मृत्यु थया पछी बायू मरसिया बोले रोत्यु जाय ने रोत्यु रोत्यु कंई केत्यु जाय अरे रे अहुराना आल्या क्या जाई रे हो रात ए अमारा पतिदेव ए अमारा पतिदेव तमने जमना तेड़ा नो होय नो होय नो होय ता गाम माथे आवे ई के होय होय त्रण वार तम जोई जो ई त्रण वार नो ताल छे ई त्रिताल छे पण कोई समजतु नथी क्यांथी आव्यो क्यां जाय अटाणे कोण काई खबर नथी। हे बधाईमां काई समस्या तो छे पण समजावनार कोई मळतो नथी एटले क्यां जावुं ई ठेकाणुं नथी नक्की कर्युं। अहोराना आयला क्यां जई रह्यो राज क्यां जावुं ई तो ठेकाणुं नक्की नथी कर्युं। हे नक्की नथी कर्युं तो जेने महापुरुष संतनो समागम थियो जेने ईश्वरना घरनी खोज करीने एनो एना शरणमां वासो छे आ तो पछे आपणे ग्यां पछी खाली स्व लगाड़ी दईशी पण स्व से क्यां से ई केम खबर स्व लगाड़ी छे ने हूँ स्वर्गवास पण एनो काई क्यां वास ई काई प्रतीति खरी। हे पण आपणे कंईक अनुमान बांधीए छीए आपणे कंईक अनुमान बांधीए छीए शुं के मृत्यु बाद आपणे कूतराने रोटला खवारी थई लाइट
તાર ભાઈ ને લાયક સાવ આલો તો બસ મેં આડધી કુતરા ને પાયો. એટલે આપણે જ કઈક ઠરાવ મૂકીએ છીએ ને. સ્વ તો ખાલી લખીએ છીએ, સ્વ લખીએ છીએ, અને સંતો એ પાયમાં છે એને સ્વ નથી લખાતો. જો સંતો માટે સ્વ નથી લખાતો એને માટે પરમ પૂજ્ય લખાય છે, પરમ ધામને પાયમાં છે એને માટે નિર્વાણ શબ્દ લખાય છે. નિર્વાણ પદને પાયમાં એમ લખાય, સંતો માટે એ નથી લખાતો. આ તો હારું લગાડવાનો ખાલી સ્વ હશે. એ ધામમાં જવું હોય તો ભજન કરવું પડે ને, કમાઈ કરવી પડે ને. હે મોરે અમે કાંઈ નહોતા જાણતા, મન માયામાં બાંધ્યું, પણ મીરા કે ભવસાગરમાં ભૂલા પીડ્યા ત્યાં એક માર્ગે મળી ગયા સાધુ. ભવસાગરની અંદર ભૂલા પીડ્યા હતા, ત્યાં માર્ગની અંદર અમને આ સાધ બતાવનાર એક મહાપુરુષ સાધુ મળી ગયા. કોણ મળી ગયા? મીરા ને રોહિદાસ ગુરુ મળી ગયા, રોહિદાસ સદગુરુ મળી ગયા. માર્ગ એટલે સંસારનો માર્ગ, આ માયલા જાતા હોય મળી ગયા એમ નહીં, સંસાર માર્ગની અંદર ભૂલા પડ્યા હતા. તો એક સાધુ પુરુષ જેને આ પદની સાધ આવી હતી, એવા સમરથ સદગુરુ મને રોહિદાસ બાપા મળ્યા, એણે મને આ પદની ભાન કરાવી, મીરાને ધન્ય બનાવી દીધી, મીરાને ન્યાલ કરી દીધી. ભવસાગરમાં ભૂલા પડ્યા હતા ત્યાં એક માર્ગે મળી ગયા સાધુ. અમે ઘેલા ભલે બન્યા રે, અમને તો ઘેલામાં રંગ લાઈ દો. ગેલા જાણીને તમે મીરા કે અળગા રહેજો, કદાચ અમારું ગાંડ પણ તમને લાગતું હોય તો અમારી આરે તમારે બહુ હથવારો કરવો નહીં. અમારી આરના ગાંડા ઘણાય છે, ગાંડા ને ગાંડા આરે આ તો જે જેને સેટિંગ મળે એમ જ છે ને બધું, હરિજનને હરિજન મળે તો બળી લૂંટમ લૂંટ, જ્ઞાનીને જ્ઞાની મળે તો બળી લૂંટમ લૂંટ, પણ જ્ઞાનીને અજ્ઞાની મળે તો બળી માથાકૂટ. એટલે જેને જે મળે એ રસના રસિયા મળે તો આનંદ આવે. હરિ નામના ઘેલા અમને મળે તો એનો હથવારો અમારે છે. અમે તમને ગાંડા લાગતા હોય તો અમારાથી તમારે દૂર રહેવું, પણ અમે જેના નામ ઉપર ગાંડા થયા છે એ અમારી હાવ નજીક રહીએ છે. ભગવાન ભક્તથી હાવ નજીક રહે છે, કાયમને માટે એનું ઠેકાણું જ્યાં રહેવાનું છે. ભગવાન ગીતા ભાગવતની અંદર બોલ્યા છે, નામે વાસામી વૈકુટે યોગી નામ હૃદયે રવો મદ ભક્તા ગાયંત્રી તત્ર તિષ્ઠ નારદ. હે નારદ, હું કાયમને માટે એવા કોઈ આવગા લોક વસાવીને રહેતો નથી. નામે વાસામી વૈકુટે યોગી નામ હૃદયે રવો, યોગીઓના હૃદયની અંદર પણ તુર્યાતીત અવસ્થા સિવાય હું નથી, પણ જ્યાં મારા ભક્તો મારા પ્રેમથી ગુણાના વાદો ગાય ત્યાં હું કાયમને માટે રહું છું. એટલે મીરા કે તમે ભલે શેટારીઓ, પણ અમે જેનું ભજન કરીએ છીએ ને એ અમારી હાવ નજીક રહીએ છે અને અમે એની નજીક રહીએ છીએ. પણ ખરેખર આવા ગાંડા તો જો મળી જાય તો ખરેખર એનો જ સથવારો કરી લેવાય, એનો જ સથવારો કરી લેવાય. ગેલા જાણી અળગા રહેજો, ગેલા ઘેલાના કામ કરશે. સાંભળવામાં જેને કષ્ટ પડે છે એ જન ક્યાંથી તરશે? જેને હરિના ગુણ સાંભળવામાં મુશ્કેલી પડતી હોય એ ક્યાંથી તરે? એ એનો ઉદ્ધાર ક્યાંથી થાય, એનું કલ્યાણ ક્યાંથી થાય જેને સાંભળવામાં મુશ્કેલી હોય? હરિનામમાં જેને કંટાળો આવતો હોય એ બિચારો ભવસાગર ક્યાંથી તરે? એ તરે હાલો ને આવતા સત્સંગમાં મજા આવે છે, બહુ આનંદ આવે એવું છે. હા ભાઈ, નહીં ભગવાનનું નામ વાલું હોય પણ હવે શરીર કામ કરે છે, બેહાય છે ટેકા વગર તો ન આવી કીરા પડ્યા છે. મનમાં મનમાં ભગવાનનું નામ લેવું એવું થોડુંક છે, પણ શરીરનો કામ કરે શું કરવું? કે કાંઈ વાંધો નહીં બાબા, બહુ આતા સેટું, પણ સેટું નહીં ભાઈ, હલાતું નથી, કડ દુખે, બેહાય નહીં. બીજે દુખે છોકરો કે આતા આપણે અહીંથી માડે વાડીવાળા દાદાના હનુમાનજીનો લોટ છે ને આપણા ભાઈએ જમણવાર રાખ્યું છે, કેમ કહ્યું કે ધીરે ધીરો આવેલો હોય, ધીરે ધીરો
हेलुआ भाई राम नाम में आलसो भोजन में होशियार तुलसी ऐसा जन को वारंवार धिकार। राम नाम में आलसु छे भोजन में होशियार छे एवा जन को वारंवार धिकार। जेने सांभळवामां मुश्किली पड़े जेने सांभळवामां मुश्किली पड़े न करे एक शब्द भव बंधन ने तोड़ी नाखे एम छे। महापुरुषना सत्संगनी थोड़ीक पड़े કેટલાયની ભાગ્યની રેખાઓને બદલાવી દીધી છે। નારદ મુનિના એક લવ સત્સંગી વાળિયા ભીલની દશાને બદલી નાખી। વાળિયો ભીલ વાલ્મીક ઋષિ થયાને જેણે રામાયણ જેવું ગ્રંથ લખ્યું। તોરલબાઈનો એક થોડોક સમાગમ જેસલને થયો। જેસલ બારવટીઓ મટીને જેસલ સંત મહાપુરુષ પીર ઊંધો પીર થઈ ગયો। એક થોડોક સમાગમ આખી ભાગ્યની રેખાને પલટાવી દે છે। ગુરુ પ્રતાપે કહે પુરુષોત્તમ સંતનો સંગ સદા સુખદાયી, કર્મ સંજોગે જો સાંપડે તો આખી ભાગની રેખા પલટાઈ, હરિરસ પિયને બીજાને પાઈ, આવા સંત છે ઈ તો એમ ઓળખાઈ। કર્મ સંજોગે સંત સમાગમ મળે તો આખી ભાગ્યની રેખા પલટાઈ જાય છે, બીબા ઉપર બીજી ભાઈત પડી જાય છે। માનવ જાતિનો ઘાટ સત્સંગ થકી જ ઘડાય છે ને, માનવને કેમ હમો નમો કરવો? આને કાંઈ હથોડા જ નથી મરાતા, એ લાફા મારે નથી મેળવતો, એવું કાંઈ નથી કે મારકૂટ કરો એટલે માણસ સીધો થઈ જાય, એવું નથી। એ અવળાઈ તો સંત સમાગમ વિના જાય એમ નથી, સંત સમાગમ વિના આ અવળાઈ જાય એમ નહીં। માનવ જાતિનો ઘાટ ઘડવાને માટે ઉત્તમ સાધન હોય તો મહાપુરુષનો સત્સંગ છે। સત્સંગ થકી જ માનવ જાતિનો ઘાટ ઘડાય છે, સમજણ ત્યાંથી પ્રાપ્ત થાય, કારણ કે સંતોના શબ્દો જ એટલા પાવરવાળા છે, એટલા ભાવવાહી છે કે જે હૃદયને સ્પર્શ કરી જાય છે અને માણસને એમ થાય કે જાણે વાત તો સાચી છે, આ કેટલા ક્યાં સુધી કડાકૂટ કરવી અને આમાં ક્યાં સુધી રહેવું, હવે આમાંથી કાંઈક પાછા વળી તો સારું। સંતોના શબ્દો સાંભળતા જ કુદરતી હૃદયની અંદર પરિવર્તન આવે છે, બાકી પ્રેશર કરીએ કાંઈ થઈ જાય એ વાતમાં માલ નથી, એમાં કાંઈ ન મળે, એમાં કાંઈ ન મળે। લે કર્મ સંજોગે જો સાંપડે તો આખી ભાગની રેખા પલટાય। તો મીરા કે ગેલા જાણી તમે અળગા રહેજો, ગેલા ઘેલાના કામ કરશે પણ સાંભળવામાં જેને કષ્ટ પડે છે એ જન ક્યાંથી તરશે? જેને સાંભળવામાં નો ઋષિ પડતી હોય એ ક્યાંથી તરે? દવા જોઈને જો ઉપકાર લઈએ એનો રોગ મટે ભાઈ, એના રોગ મટે? એમ કેટલાયને સત્સંગની વાત સાંભળેતા ઉપકાર આવે, આજ ભજન છે આખી રાત ભાંભરશે અને હોવા નહીં દે, ઓહો ઘરમાં હોવું જો, ઘરમાં હોવે ને પાછા રૂના પૂંબડા ભરાવે, બહુ કરી આજ આખી રાત બગાડશે। રાજાશાહીનો જમાનો, પેલા ખરાવાડ્યો ભરાતી ને, ખરાવાડ્યો ખરાવાડમાં જમાદાર હોય એ ધ્યાન રાખે, જમાદારની ખરાવાડમાં ઝૂંપડી, ખરાવાડની બાજુમાં રિજનવાસ, રિજનવાસમાં કંઈ એવો પ્રસંગ છે સાધુ રામદેવજીનો પાઠ કે કોઈ સાધુ આવેલા અને રામાયણ ઉપર પ્રવચન આલે, એટલે પ્રવચન આલે એટલે અવાજ ધીમો થાય એટલે જમાદારને નિદ્રા આવી જાય ને પાછું ગાવાનું ચાલુ થાય એટલે ઉડી જાય ને વળી પાછા બે એક શબ્દો સંભળાય ને વળી પાછું ઊંઘ આવી જાય, એમ આખી રાત થયું। થોડું થોડું સાંભળ્યું અને આને તો કંટાળો જતો, એટલે હવે સવારમાં જમાદાર ગયો હરિજનવાસમાં, હું આખી રાત પણ રૂંટું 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 રૂંટું, દો લવે કી બાત રામ કી બારડીને રાવણ લે ગયા, રામ કી બારડીને રાવણ લે ગયા, રૂંટું રૂંટું ઘર કે રાત બિગાડતી। હવે એને બિચારા રામ કથાની હું ખબર, રામ કોણ, જોગમાયા સીતા કોણ, એની કથા હું, એને હું ખબર? હે જેને કંટાળો છે, કારણ કે રસ વિના સાંભળવો એનો કોઈ અર્થ નહીં, એનો કોઈ અર્થ નહીં, ટાઈમ જ બગડે, ટાઈમ જ બગડે।
ડોશીમાં કોઈ દી સત્સંગમાં ભજનમાં ગયેલા નહીં, એક વાર ગયા ને થોડીક ભજનમાં મજા આવી ગઈ એટલે બીજે દી મંડળી વાળાને કે મારે ત્યાં કાર્યક્રમ રાખવો છે. ઓલા કે ભલે માં એમાં હું એટલે એને ત્યાં કાર્યક્રમ રાખ્યો, પણ માં કોઈ દી વધારે જાગેલા નહીં, બહુ ભજનમાં કાંઈ જાજી ખબર ન પડે, પણ એકાદ ભજનમાં જમાવટ થઈ ગઈ એટલે ભાવ થઈ ગયો. મંડળી વાળાને બોલાવ્યા, ઓલા એ ગણેશ સ્થાપનાથી ચાલુ કર્યું, 10 વાગ્યા 11 વાગ્યા 12 વાગ્યા માને એમ થયું આ બંધ કઈ થાય, મારે હું કઈ. એટલે 4 રૂપિયાની નોટ લઈ અને ભજનવાળાને આપી. એટલે ભજનવાળાને એમ થયું કે માને બહુ ભાવ છે, પણ 4ની નોટ બંધ કરવાની હતી, આ નોટ બંધ કરવાની હતી. એટલે ભજનવાળાને એમ થયું કે માને બહુ ભાવ છે, હવે બંધ ન કરાય. એટલે એણે આરાધ ચાલુ કર્યો, આરાધ. એટલે માને એમ થયું આને હો ઓછા થયા છે. એટલે એક જણાને બોલાવીને કે આલે આ 200 દીધા. કે માને ખરેખરો ભાવ છે, હો હવે પરજ કરો. એટલે એણે પરજ ચાલુ કરી, પરજ ચાલુ કરી. આને એમ થયું માં પૈસા દેવું ત્યાં આપણે બંધ ન કરાય. બીજાને બોલા, બીજી વાર બોલાય, કાંઈ આવ્યું 400 રૂપિયા દીધા. ઓલાને એમ થયું માને ખરેખરો ભાવ થયો આજે, હવે આપણે રામગીરી કરો. એટલે રામગીરી ચાલુ કરી. મા કંટાળી ગયા, ખરા પૈસા નહીં સમજતા હોય. એટલે ઘરમાં જઈ પટારો ઉગાડ્યો, પોતાના મકાનનો લેખ હતો એ ગાયડો, ને એક મજીરા વગાડતો તેને બોલાવ્યો, કાંઈ આવ્યો કે હું માં જોજી આ હું છે, માં તો તમારા મકાનનો લેખ છે, એમ નહીં કેના નામનો છે, દસ્તાવેજ છે તમારા મકાનનો, કેના નામનો, માં તમારા માનો નામનો, કે તઈ હું સોટી પીડ્યા છું, લેખ મારા નામનો, તઈ હું સોટી પીડ્યા, તઈ એવો એમ થયું માને તો ઉપકો આવી ગયો. તો શબ્દની જેને કિંમત હોય ને સંતોના, શબ્દની કિંમત, કિંમત કેને થાય? મોતીનો ઉપભોગ કોણ કરે? હંસ કરે. હંસલાને જોઈએ હાસા, મોતીડાનો સારો ઓલા બગલા ડોળે છે, કાદવ ગારો માણા રાજરે, નર નુગરાની હારે આપણે નેણો નેડો કોઈ દી ન કરીએ. હંસ છે એ મોતીને સરી શકે છે, કાકડો એનો ઉપભોગ કરી શકતો નથી, એમ હંસ ગતિ જેને પ્રાપ્ત થઈ છે, એ મહાપુરુષના શબ્દની કિંમત કરે અને હૃદયમાં ધારણ કરીને એ પ્રમાણે હવાયેથી જીવન જીવવાનો ભાવ કરે. કે અટાણુંથી ખબર નહોતી પડતી, પણ હવેથી આવું જીવન જીવાય નહીં, ઉઘાડ થયો કહેવાય એનું નામ, એનું નામ સમજાણો કહેવાય. અને એ જ રીતે સત્સંગમાં જાય અને એવા ભાવથી જાય ને એવી સમજણ લઈને આવે તો ધક્કો લેખે છે ભાઈ, તો ધક્કો લેખે છે, બાકી કંઈ નહીં, બાકી કંઈ નહીં. એટલે જો સમજણ ન આવી અને કાયમ સત્સંગ સાંભળ્યો તો ભાણબાપાએ ગાયું કે 100 વર્ષ રહ્યા સિંધુમાં સતા ભીતરનો ભીંજાણા, હે જળનું જોરનું આયેલું પલળા નહીં, ઓલા પાણા તું રામ ભજી લે ની રાણા, ગાઈ લે ગોવિંદના ગાણા. 100 વર્ષ સિંધુમાં રહેવા છતાં પથ્થર ભીંજાણો નહીં અને એને અંદરથી કઠોરતા ગઈ નહીં, એમ કાયમ સંત સમાગમ કરવા છતાં જો હૃદય પલળતું ન હોય તો પથ્થર જેવી સ્થિતિ સમજવી, પથ્થર જેવી સ્થિતિ સમજવી. સત્સંગની કંઈ અસર થવી જોઈએ, પણ કેને અસર થાય? કે સમજણપૂર્વક જાય છે એને થાય છે. એટલે મીરા કે સાંભળવામાંય કષ્ટ, એ જનતો ક્યાંથી તરસે, ઘેલા અમે ભલે બન્યા રે, અમને ઘેલામાં રંગ લાઈ દો. ઘેલાની ગતિ કોઈ ઘેલા જાણે, દુરીજનિયા શું જાણે, જે રસ દેવી અને દેવતાને દુર્લભ, એ રસ ઘેલા માણે. ઘેલાની ગતિ ઘેલા જાણે, જ્ઞાનીની સ્થિતિ જ્ઞાની જાણે, અનુભવીની ગતિ અનુભવી જાણે, અનુભવી જાણે.
અને જાણે કોઈ અનુભવી જ્ઞાની આ જ્ઞાનની વાતો છે બહુ સાની. જ્ઞાનની વાતો સાની છે, અનુભવીની વાત અનુભવી સમજે. જેમ મૂંગાની વાત મૂંગો સમજે ને, એમાં બીજાને ન ખબર પડે, ખબર પડે. એક મૂંગાને બીજો મૂંગો હામો મળ્યો એટલે ખબર અંતર પૂછ્યા, આમાં વાત કર્યા એટલે કેમ ભાઈ મજામાં છો, ઓલો કે હા એમ. એટલે ઓલા એ બીજા સમાચાર પૂછ્યા, લાજ કાઢે એવું કઈ કર્યું છે, ઓલો કે હા. ઓલે બીજા સમાચાર પૂછ્યા, કઈડમાં તેડાય એવા કઈ છોકરા છે એમ. ઓલે આ પાડી, ઓલો કે કેટલા કે, ઓલો કે બે. પાછા સમાચાર પૂછ્યા, છોકરો છોકરી? તો ઓલે પાછા જવાબ દઈ દીધો, એક છોકરો ને છોકરી. એમાં આપને શું ખબર પડે કેમ એને વાત ને સમાચાર પૂછી લીધા? એમ અનુભવીની વાતો એવી છે. કહે કબીર ગુંગે કી સમસ્યા, કોઈ ગુંગા હોય સો પાવે, ગુરુ બિન જ્ઞાન રામ બિન બોલે તો મિથ્યા વાત કહાવે. મૂંગાની વાત મૂંગો સમજે, અનુભવીની વાત અનુભવી સમજે. ઘેલાની ગતિ ઘેલા જાણે, ઓલા દુરીજનિયા શું જાણે, જેણે આમાં સંસુપાત જ કર્યો નથી, ભક્તિ માર્ગની અંદર કોઈ દી પગ મૂક્યો નથી, ધનેડાની જેમ ધાન ખાવા જેણે જન્મ લીધો છે, હે એને બીજી વિવેકની વિચારની સમજણની કાંઈ ખબર નથી. એ કેરડિયા ઢોર રખડે એમ માણા રખડે, આપને તો વિચાર આવે કહો. માન નહીં, મર્યાદા નહીં, બોલવાની કાંઈ ખબર નહીં, રેણી કરણીની કાંઈ ખબર નહીં, ખાવા પીવાની કોઈ મર્યાદા નહીં. તમે જુઓ તો રેકોડીઓમાં ગળને માટલે સૂટ્યા હોય એમ સૂટ્યા હોય, પાણીપુરીનું, ઓલીપુરીનું, ઓલીપુરીનું, ઓલીપુરીનું. એ બસ ખાતા આવડે ને આવડે, પાણીપુરીમાં ફૂલ મોઢું ફાડવું પડે, નકર તો એટલું ડોળાય. હે, એ જમાવટ હોય ને તમે જુઓ, તમને એમ કહું એમ થાય, ઓહો બાયું બકાલું લેતી આવે ને બેગ ખાતી આવે. આપને તેમ થાય ખરું, ખાતા શરમ થાય ને, નહીં કઈ નહી, કઈ નહી, જમાવટ થઈ ગઈ હોય, જમાવટ થઈ ગઈ હોય. ઘેલાની ગતિ ઘેલા જાણે, ઓલા દુરીજન્યા શું જાણે, જેની દુર્મતિ છે, અજ્ઞાન જેની અવસ્થા છે, એ આ સમજણને સમજે ક્યાંથી? પણ જેને આ પરિપૂર્ણ ભાન થઈ છે, જેનું લક્ષ્ય સિદ્ધ થયું છે, એવા મહાપુરુષ, એવા સંત, એવા જ્ઞાની જનો, જે રસ દેવી દેવતાને દુર્લભ, એ રસ ઘેલા માણે. ઈરસ દેવી દેવતાઓ જે આનંદ ન કરી ગયા, એ મીરા જેવા, નરસિંહ મહેતા જેવા, જલારામ બાપા જેવા, એવા દરેક સંતોના જે તમને નામ આવડતા હોય, એ સંતો દેવી દેવતાઓને જે આનંદ ન કરી ગયા, એનાથી હજાર ગણો કરી ગયા છો. એથી હજાર ગણો સંતો જગતની અંદર આનંદ કરી ગયા, મોજ લૂંટી ગયા ને લૂંટાવી ગયા, મોજ લૂંટી ગયા, અને એને એની વાતને જેણે માની હજારોને મોજ લૂંટાવી ગયા છે. હરિરસ પીએ ને બીજાને પાઈ, સંતો જગતમાં પોતે લેર કરી ગયા છે અને જિજ્ઞાસુને લેર કરાવી ગયા છે. બસ આનું નામ જ જીવન જીવા કહેવાય, એ આને સમજણ કહેવાય. પણ એવા સંતોની વાતને કોક કોક વિરલાઓ એ માની કોને ધ્યાનમાં આવ્યા? એ સંતો દેહ કરીને હતા, તો એ કોઈ પડખે ચડતા હતા, વૈયા ગયા પછી જગત મંડાણું છે. હતા તો એ ઓળખવાવાળા તો કોક કોક વિરલાને, અને ઓળખી લીધા અને એનો હથવારો કરી લીધો, એના તો
કામ થઈ ગયા એને તો જગતમાં આમ લહેર વર્તાઈ ગઈ, આનંદ થઈ ગયો, થઈ ગયો. જે રસ દેવી દેવતાને દુર્લભ, એ રસ આવા ઘેલા માણે. ઘેલા ભલે બન્યા રે, અમને તો ઘેલામાં રંગ લાવી દો. મોટા યોગેશ્વરો જે આનંદ માણી ગયા, એ સાજેલ ઝૂંપડીમાં રહેનારા પરમ ભક્તો પણ એ જ આનંદ માણી ગયા. ગ્રસ્તાશ્રમના કાર્યો કર્યા, ગ્રસ્તાશ્રમમાં રહ્યા, અને જે યોગેશ્વરો જે આનંદ માણી ગયા, એ આનંદ ગ્રસ્તી સંતો પણ માણી ગયા છે. શેનાથી? કે ગુરુગમ લક્ષ્યથી, નામના ધ્યાનથી. એ ગતિ આપનાર કોઈ સંત મળી ગયા ને ભાઈ, એટલે એનું કામ થઈ ગયું, ધ્યેય સફળ થઈ ગયું. તો મીરા કે એવા સંત મળ્યા હોય, એવા ગુરુ મળ્યા હોય, અને એની દયાથી જીવનમાં આવું ઘેલું લાગ્યું હોય, આવું ગાંડ પણ આવ્યું હોય, તો એ મટાડવું નથી, ડાયા કાંઈ થવું નથી. ડાયા કાંઈ થવું નથી, કારણ કે ડાયા કાયમ નથી આવતા. તમે ગોર બાપાને પૂછ્યો યજ્ઞ કરવો હોય તો શું જોઈ? અડાયા જોઈ. કે ગોર બાપા, અમારે ગાયના સાંડના થાપેલાની આખી વેલ છે, ઘીનો હાલે, યજ્ઞ માટે અડાયા લ્યાવો. તો એ શું સોટી પીડ્યા ડાયો થવા? યજ્ઞમાંય અડાયા હાલે, જો હે, યજ્ઞમાંય અડાયા હાલે છે, ડાયા નથી હાલતા. હે, ડાયા નથી હાલતા. ડાયા તો એના ડાપણમાં ડાપણમાં રહી ગયા, અને બધી જિંદગી બગાડી નાખી, બધી જિંદગી બગાડી નાખી. રાતનું અંધારું હતું ને, ત્રણ ડાયા ઘીરેથી નીકળ્યા. એક આપ ડાયો, એક ગામ ડાયો, અને એક હળંગ ડાયો. ત્રણ ડાયા નીકળ્યા. અંધારું હતું બજારમાં, બે નીકળી લેરિયા જેવો પોદરો આખી બજારમાં કરે ગઈ. ત્રણેયના પગ એકાયરે સાણમાં પીડ્યા. એટલે આપ ડાયો હતો, એને પગ ગહી નાખ્યો. શું છે? કે સાણ લાગે છે. લો ગામ ડાયો કે તે કેમ નક્કી કર્યું? સાણ જે જોવું તો પડે ને, એટલે એનોય પગ પીડ્યો હતો. એટલે પગેથી આમ હાથમાં લીધું, કે હા સાણ જ છે. પણ હળંગ ડાયો હતો એ કે એમ ખબર પડી ગઈ શાણ છે, જોવું જોઈએ. એટલે એને પૈગેથી હાથે લીધું, ના એ નાકે અડાડ્યું, તૈણ બગાડ્યા. આ ડાયા છે ને, ત્રણેય અવસ્થાને બગાડે છે. બાલ્ય અવસ્થા, યૌવન અવસ્થા અને વૃદ્ધાવસ્થા, ત્રણેય અવસ્થાને ડાયા બગાડી નાખે છે. ત્રણ અવસ્થાને જો સુધારવી હોય તો આવો સંતનો સમાગમ કરીને ઈશ્વર નામનું ઘેલું લગાડવું પડે. ઘેલું જો લગાડે તો ત્રણેય અવસ્થા સુધરી જાય. ત્રણ અવસ્થા હું જન્મ જન્મ સુધરી જાય. હે, જન્મ જન્મ સુધરી જાય. જો એના નામનું ઘેલું લાગે તો, એના નામની અંદર પ્રીત બંધાય તો, એના નામનો જો નેડો લાગે તો જન્મ સુધરી જાય. ભૂત ભવિષ્ય અને વર્તમાન ત્રણ કાળ સુધરી જાય. ભૂતકાળ ગમે એટલો ખરાબ ગયો હોય, ભૂતકાળ ખરાબ ગયો છે એટલે ભવિષ્ય પણ ખરાબ છે. એ બેયને સુધારવા હોય તો જેણે વર્તમાનને સુધારી લીધું ને, એના ભૂતને ભવિષ્યને વર્તમાન ત્રણેય સુધરી ગયા. તો વર્તમાનને સુધારવા શું કરવું? વર્તમાનમાં આવવું એટલે શું? આપણો જે શ્વાસ ઉઠે એ વર્તમાન છે. ઉઠીને બેહી ગયો એ ભૂતકાળ થઈ ગયો, અને ઉઠવાનો એ ભવિષ્ય છે. વર્તમાનના શ્વાસને સંભાળી લ્યો. કેવી રીતે? કે શ્વાસે શ્વાસે નામ ભજ, વૃથા શ્વાસ મત ખો, ક્યા જાને આ શ્વાસ કી ફિર નાવન હો કે ન હો, કર શ્વાસ કી સુમિરની, જપી લે અજંપાનો જાપ, પરમ તત્વનું ધ્યાન ધરી લે જે સોહમ આપો આપ. આ પદનું ધ્યાન ધરી લે જે ઈશ્વર પદ છે, તો તારા ભૂતકાળ અને ભવિષ્યકાળ બે સુધરી જાય. ને વર્તમાન તો નામથી સુધર્યું છે, બે સુધરી જાય. મીરાને એવા સદગુરુ મળ્યા, પણ સદગુરુ ચરણે જવાની, ઈશ્વર નામ વિશે પ્રીતિ બાંધવાનું ઘેલું એને લગાડ્યું તું કોણે? કે એના મા બાપે જ લગાડ્યું હતું. એના મા બાપે લગાડ્યું. ને આપણી કહેવત છે, કૂવા મોય તવેડામાં આવે. પણ કૂવા ખાલી હોય તો અવેડામાં શું આવે? તે ઝાઝા કૂવા જ ખાલી છે.
એટલે અવેડા નથી ભરાતા. જો કુવા ખાલી છે, બાપ જ હાંજે વાળું કરી સીધો કોગળો બજારમાં નાખે ને પોતાની નક્કી કરેલ દુકાન હોય ત્યાંથી બીડી બીડી પીને ત્રાહો આમ પીડ્યો હોય. બાપો બજારે જાય, છોકરા જાય કે ન જાય? છોકરા એની દુકાને જાય, અહીંયા નામો કરે. પછી વરહ પૂરું થાય એટલે બાપા લાવો 2000 રૂપિયા. કેટલા બધા, એટલું બધું નામો કરાય કે તમારે હોય તમારે ન હોય? એટલો નામો ન કરાય, નથી દેવા. નથી દેવા તો ઓલા કઈ માસીની દીકરા જ ન થાય, પછી શું કરવું? પછી કરવું હું કે આતા તમે વાડીએ ધ્યાન રાખો, તમે ફેરો ઠલવતા આવી માંડવીનો. પછી બે ગુણ દુકાને ઉતારવી પડે, બીજું શું થાય? આ કુવા ખાલી છે ને, અને અવેડામ ક્યાંથી આવે? તો ઘણા એમ કે એના બાપા ડાયા હોય ને ઘણા છોકરામાં સંસ્કાર નો આવે, એનું શું કરવું? કે તો અવેડા ડાટા નીકળી ગયા હોય, અવેડાના ડાટા નીકળી ગયા હોય, સમજણના ડાટા નીકળી જાય, ત્યાં કઈ નો ઠેરાય. સમજણના ડાટા નીકળી જાય, ત્યાં શું ઠેરાય? અવેડા ખાલી. એટલે અવેડાને કુવાને બેને ધ્યાન રાખવું પડે એમ છે ભાઈ, બેને ધ્યાન રાખવું પડે એમ છે. ખરેખર વડીલોને ધ્યાન ખાસ રાખવાની જરૂર છે. વડીલોમાં સારા સંસ્કાર હોય, ઘરમાં સારા સંસ્કાર હોય તો જરૂર બાળકોમાં આવે. પણ ભાભા જ ઢેલાની મોયલ સોફાર પાથરીનું હુકમ રમતા હોય, પ્રજાનું હું થાય એમ કહું છું, પ્રજાનું હું થાય હું એમ કહું છું. એ નાનાથી ન રમે, અને કેટલાયને તો રમવું એ આવું સહજ છે, અને એને એમ શરમ કે એવું કાંઈ નહીં, એવું કાંઈ નહીં. છોકરીઓ આઈટમ કરવા આવે તે રમતી હોય. આઈટમ કરવા આવ્યું છો કે ગંજી પે રમવા આવ્યું છો એ કાંઈ સમજાતું નથી. એની માં રમતી હોય છોકરા રોતા રોતા જાય, એને ન ખબર પડે કે મારી માં ઠોકે. છોકરો નો વેન કરે ગંજીપો લેવાનું કરે ને. આ કુવા ખાલી છે એ મુશ્કેલી છે. કોરા કુવા હોય તો આડાધાર કરાય બાપુ, આડાધાર કરાય. ક્યાંય કરવાની કાંઈ કરવાની આવે એ કાંઈક સંતોના ચરણે જઈને થોડીક સમજણ લઈને તો કાંઈ કરવાની આવે, ને કુવામાં થોડીક સમજણ ભરાય ને તો પછી અવેડામાં આવશે વાલા, તો આવશે. મીરાના મા બાપે એને આ ભક્તિ આપી હતી, ભક્તિ આપી હતી. મીરાના પિતા જયમન રાજા હતા. રાજા હોવા છતાંય 25 દિવસ ચડે ત્યાં સુધી ઈશ્વરના ધ્યાનમાં બે. અને વટ હુકમ કે ધ્યાનના સમયે ગમે એવું કામ હોય તોય મને જાગૃત ન કરવો, ને કરશે એનો હું શિરછેદ કરી નાખીશ. એટલે કોઈ જગાડવા જ ન જાય. પણ એકવાર પ્રસંગ એવો બન્યો કે પાડોશી રાજાને ખબર પડી કે આવડો આ ધ્યાનમાં બેઠો હોય તો ઉઠતો નથી, એ સમયે આપણે લશ્કર લઈ જવું ને એના ઉપર થાપો માર દેવો અને એનું રાજ છીનવી લેવું. પેલા એવું થતું ને, તો પાડોશી રાજા લશ્કર લઈને આવ્યો. તે હવે આ તો ધ્યાનમાં દિવાન પ્રધાન મુંજાણાક મહારાજા ધ્યાનમાં હુકમ લેવા કોણ જાય? હુકમ મળી જાય તો બધું આપણે સંભાળી લઈએ, જે જાય એનો શિરછેદ થાય. કોણ જાય? એટલે દિવાને ને પ્રધાને રાજમાતાને કીધું, માં તમને કાંઈ નહીં કહે અને એના ધ્યાનમાં આપણે ભંગઈ નથી પાડવો, ખાલી હુકમ લ્યાવી દો, અમને વિશ્વાસ છે કે તમને કાંઈ નહીં કે. એટલે રાજમાતાએ હિંમત કરી અને મેડી ઉપર મહારાજા જયમલ ધ્યાનમાં બેઠા છે. ન્યા જઈને કીધું, બેટા તું તો અત્યારે પ્રભુ ધ્યાનમાં બેઠો છો,
પણ પ્રજાનું રક્ષણ કરવું એ તારો ક્ષાત્ર ધર્મ છે. રાજાનો પ્રજાનું રક્ષણ કરવું એ ક્ષાત્ર ધર્મ છે. તો એક પાડોશી રાજા ચડાઈ કરીને આવ્યો છે, હમણાં થાપો મારી દેશે, પ્રજાને દુઃખી કરશે, તારે આવવું નથી, ખાલી હુકમ આપી દે. મહારાજા જયમલ કે માં હવે તમને તો મારે શું કહેવાય, મારી જનેતા, મારા પૂજ્ય, તમને હું કાંઈ ન કહી શકું, પણ તમને એટલો વિચાર નો આવ્યો કે હું અહીં કેના ચરણમાં બેઠો છું. હરિને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી, સુરતા હોય શામળિયાની સાથ વધે છે એમ વેદને. આના શરણે જે બેઠો એની કોઈની લાજ અત્યાર સુધીમાં ગઈ હોય તો મન કયો, પણ મારી પાસે અત્યારે બોલવાનો સમય નથી, માં તમે બેહી જાઓ. માને બેહાડી દીધા, પછી કઈ બોલાય નહીં. ધ્યાનનો એવો પ્રભાવ, રાજમાતાને સમાધિ થઈ ગઈ. ભગવાન મહારાજા જયમલનું રૂપ લઈ મેળીથી નીચે ઉતરીને કે મારો ઘોડો લાવો, મારા હથિયાર લાવો. હથિયાર લઈ ઘોડા ઉપર બેહીને એકલા જ જઈને આખા સડી આવડ્યા પાલને પાછું વાળી આવ્યા પાછા મેળી ઉપર. સમય થયો એટલે ધ્યાનમાંથી જાગ્રત થઈ અને મહારાજા જયમલ નીચે આવ્યા. નીચે આવીને મીંડા હુકમ કરવા કે એટલા સૈનિકો આ દરવાજે જાઓ, એટલા સૈનિકો આ દરવાજે જાઓ, કે મહારાજા હમણાં એકલા હતે, આપનો ઘોડો લઈ આપના હથિયાર લઈ ચડી આવેલા પાળને પાછું વાળી આવ્યા અને વળી આવા હુકમ કરો છો, કે ભાઈ હું તો હજી જાગૃત થઈને આવું જ છું, હું આવું છું, આ ઘોડાને જે પરસેવો હુકાણો નથી, બાંધીને હમણાં ઉપર જાઓ છો, ભાઈ હું આવ્યો નથી, પણ તો કોણ? જયમલ કે જેનું હું ભજન કરું એ બીજું તો કોણ હોય, કયો ઘોડો? આ તમારો ઘોડો, આ બાંધ્યો. ઘોડાની પાસે જાય તા સુગંધી ભભૂકી જેની માથે ત્રણ લોકના નાથે સ્વારી કરી હોય, ઓહો મારો નાથ, મારું લૂપ લઈ અને મારું કામ કરી ગયો. માળા ભજો તો જયમલ તણી ભજાના ફળ જોઈ વણ લડે કટક નાઈશો હું તો ઈ ભરોસે મોઈ. ન્યાથી મીરાએ ગાંઠ વાળી લીધી, ન્યાથી મીરાએ ગાંઠ વાળી. બીજો પ્રસંગ એવો બન્યો કે એક દી દરબાર ઘરના કઠોડામાં માના ખોળામાં બેઠી હતી. કઠોડાની નીચે એક જાન ઉતરી હતી, જાનૈયાઓ, નાનો એવો સુંદર મજાનો વરરાજો એને શણગાર સજાવીને તૈયાર કરતા હતા. મીરા બેઠી બેઠી ભોળા ભાવે એ જોતી હતી. જોતા જોતા મનમાં ભાવ કરીને મીરા માં પાસે બોલી ગઈ કે માં કેટલો સુંદર મજાનો વર છે, એ આવો વર તો મારે હોય તો કેવું સારું, પણ જેનું હૃદય ભક્તિભાવથી સલકાય છે. એણે કીધું બેટા આ વર તો જન્મે ને મરે અંતરિયા રંડાપો આપે એવા વર ગિરધર વરને વરી જા તારો સૂડો કાયમને માટે અમર રહી જાય. બાકી સંસારીનું સુખ કાસું પરણીને રંડાવું પાસું, એને ઘેરે સિદ્ધને જઈએ સંસારીનું સુખ એવું, ઝાંઝવાના નીર જેવું એને તુસ કરીને ફરીએ. પરણો તો પ્રીતમ પ્યારો અખંડ સૌભાગ્ય તમારો જેમાં રંડાપાનો ભય ટાળ્યો. વરવા જેવો તો બેટા એક ગિરધર વર છે, એને વરી લે. ન્યાથી મીરા ભગવાન કૃષ્ણ ગિરધલાલની મૂર્તિ ઘરમાં પધરાવી ભાવથી એના પૂજન અર્ચન કરવા લાગી. એને સોડાવવા, એને જગાડવા, એને થાળ ધરાવવો, હે એની પૂજા કરવી, આખો દિવસ એમાં રત રહે છે અને સાક્ષાત બિરાજે છે એવી ભાવનાથી પ્રતિમાની પૂજા કરે છે. પણ એટલો બધો ભાવ
કે એમ કહેવાય છે કે રીતસર મીરા ઘરમાં એનો મલાજો કરીને આલે, એવો ભાવ, એવા ભાવથી ભગવાનની પૂજા કરતી હતી. મૂર્તિ તો બધાય હવ કોઈ ઘરમાં રાખીને ટાણે બધાય પૂજા કરે છે, પણ સાક્ષાત બિરાજે છે એવી કલ્પના નથી, એવો ભાવ નથી. કેટલાય તો ભગવાનના મંદિરનો રૂમ હોય એમાં બેહીન વ્યાજના પૈસા ગણતા હોય, એને બીકઈ ન લાગે કે આટખી જાય ખરા હરામના 5-5%. પણ ખબર છે કે આ કઈ ખીજાય એવો તો નથી. એટલે આપણી ઉપાસના જ ખોટી છે એમાં હાસુ સમજાય ક્યાંથી? ભાઈ, ભાવના જ ખોટી હોય એમાં હાસુ સમજાય ક્યાંથી? મીરાની એવી ભાવના નહોતી, મીરાની તો સાસી ભાવના હતી, પ્રગટ બિરાજે છે એવી ભાવના હતી. બાકી દેવળ મંદિરે તો કોણ નથી જાતું, જાય છે ને? એમાં શ્રાવણ મહિનો હોય સોમવારે શંકરનું માથું ભગવી દે એટલા ટોકરા વગાડે, પછી પછી પાછો શ્રાવણ મહિનો આવે તઈ ને તાઉંથી હું વગાડે એ જ નક્કી નહીં. એક સોમવાર ટોકરા વગાડે પછી હું વગાડે એ જ નક્કી છે આપણું. આ તો ખાલી બધી દેખાવની ભક્તિ છે, જવા ખાતર જાય ને આવવા ખાતર આવે. આ તો બે ગળી ઘીરેથી મન મોકળું કરવા માણા દેવ મંદિરે આટો ફેરો કરવા જાય ને બે ઘડી અળી મળીને હરખે રખા હોય તો વાતો જીતું ને બીજું ને ત્રીજું ને એવું, બાકી કાંઈ ન મળે, કાંઈ ન મળે. એકવાર શ્રાવણ મહિનાનો સોમવાર ડોહીનું ટોળું મંદિરે ગયું. એક ડોહીમાને એના સાથીદારો કે માં તમે રોજ મંદિરે આવો, તમારી વહુને ન લાવો. કે ભાઈ હું કહું પણ એ ગુંગુ કરતી નીકળે નહીં, મારે કરવું કેમ કે એમ નહીં, કામનો લોભ છે એમ કયો, નકર હું કામ ન આવે. એટલે ડોહીમાને શબ્દોની ચોટ લાગી. બીજા સોમવારે કે જો તારે મંદિરે આવો, માં તમે જે આવો હું તમારી સેવા કરું એમાં નો, એ બધી તારી સમજણ હાસી, પણ અમે આડા દેણ સહી શીખી જા, તને ફાવી જાય હાઠા કરતા. હાલ હાલ નવા કપડા પહેર, ઘરેણા પહેરી લઈ જાય. માં ઘરેણા પહેરી તો જ ભગવાન રાજી, ભગવાનનું શું હોય માણા જોવે તો હું ટકને દેખાડવા રાખ્યા છે. પેલે ઘરેણા પહેરાવ્યા, નવા કપડા પહેરાવ્યા, ચોખા લઈ લે. એમાં ત્યાં રાંચ્યું મોડું નહીં થાય, તમારા બાપને પેટ પેડીને કોઈ દી મંદિર ગયા છો? રાંધવાના ન હોય ત્યાં ભગવાન પાસે મૂકવાના હોય, પોઠિયા પાસે, ભગવાન પાસે, ઢાલકાસબા પાસે. ઠીક, આને એમ કે પોઠિયાને ખાણ દેવું હોય છે. પાલિક લઈ લીધા, કેટલા પાલિક, સાધુ સાપો ડબલ કહેવાય, શું કહેવાય, હાઈ ક્લાસ. તે ખોભાયામાં લઈ લીધા, નકર માણા દેવળ મંદિરે જાય ચોખા લઈ જાય. બાઈઓ કેટલા લઈ જાય? તમે ચા પીઓ છો ને રકાબીમાં, વૈસલું સકડ્યું કેટલું હોય? એ ઢકાઈ જાય એટલા ચોખા લઈ જાય. આપણું પૂન કઈ થોડું છે એટલે જ નદીઓ શું કઈ ગયું? પૂન કઈ થોડું નથી, આ પુણ્યના જ કોટા નીકળ્યા છે. આ બધા પુણ્યના જ કોટા નીકળ્યા છે. એને પાલિક લઈ લીધા, ઉપડ્યા મંદિરે. મંદિરે જવામાં ક્યારેક બેનો ગાયર કરે ને ક્યારેક ધોળ કરે. ગાતા ગાતા જાય એ ધોળ કર્યો કહેવાય, ક્યારેક ગાયર. કેમ આજ મોડા થયા? કે કાંઈ વાત ન કરાય, બાધી લાખની છે, ઉગાડી વહાર ખાય માથાની મળીશ, હું કરું. બીજી કે માં હારું તોય તમારે હારું, મને તો ગાળે ઉઠાડે ને ગાળે બેહાડે. તો ત્રીજા ડોહીમાં કે તમારે બે ને હારું ગાયરું ઘીની નાયરું પી લેવાય, પણ મને આટી જાય
હવે આમ કરે તો મંદિર આવી જાય, આ લીપણું કહેવાય. હા, લીપણું. પ્રેક્ટિસ પામેલો ટોળો તો આવુક આવુક દર્શન કરતો એક બાજુ બેસી ગયું. આ પેલી વેલી ગયેલી ખોભાઈમાં સોખા લઈને ઓલા પોઠિયા પાસે ઊભી, હું પેલી વેલી આવી હોય ને મારા હેવાયા ન હોય એટલે તમે ન ખાવ ને, તમારે એવું ન રખાય, તમે ભગવાનના પોઠિયા છો, તમારે દ્વેષભાવ રખાય ને, ખાવ એટલે હું હોઉં ને આરે જઈને બેહું, પણ પોઠિયો ખાય ખાવ નહીં બાપા, તમારે અમારા અપરાધ સામે જોવું નહીં જોઈએ એમ વિનવે રહી. સાસુને ખબર પડી કે મારી ગાંડી ક્યાં ગઈ, આવા ગાંડા જ કોક થાય, ગાંડી ક્યાં ગઈ, યા તો ઊભી અહીં શું કરશો, કે માં પેલી વેલી આવીને મારા હેવાયા ન હોય એટલે ન ખાય ને, ખાય તો આવું ને, ભાવ કરી તે નાક કપાવી નાખ્યું. એ તારો ડોહો આરસ નો છે, ન ખાય ગાંડી, એટલા જ લેવી છો, મને એમ કે ખાણ દેતા છે, હું ખાણ દે, કઈ ઢગલી થોડી કાંઈ, અને અમારે આ ટોયલ જો અહીં ડાલકાસ બાપા થોડા મૂક, અને ઓ એટલા નાખીને પગે લાગી લે મંદિરમાં, મને ભૂંડી લગાડીશ, મંદિરમાં પગે લાગવા હોય બાપલી અહીં નાખશે, કે તે બહુ કરી તારો ડોહો ઈ ત્રાંબાનો ન કઈડે. પછી વહુ કડકાણા, કે મારો ડોહો આરસ નો ખોટો, મારો ડોહો ત્રાંબાનો, ન કઈડે ન ખાય, ત્યાં અહીં 60 વર્ષથી આ મરો શું કામ, એ આટલા વર્ષ થયા તો હજી હાસો જ ન થયો ને, હાસો કોલવાને થયો, મીરાને થયો, નરસિંહ મહેતાને થયો, મહારાજા અજમલજીને થયો, આપણે તો વર્ષોના વર્ષો મંદિરે જઈ તો હાચો કોઈ દી થયો, કારણ કે ભાવના જ ખોટી લઈને જાય ને ઉઘાડ કેદી થાય. મીરાની ઉપાસના એવી નહોતી, ભાવથી પૂજા કરવા લાગી, સાક્ષાત બિરાજે છે એમ જાણી ઘરમાં એનો મલાજો કરીને આલે એવા ભાવમાં રહેતા મીરાને એકવાર સ્વપ્ન આવ્યું, ને સ્વપ્નની અંદર ભગવાન ગિરધરલાલ ભગવાન કૃષ્ણને પરણી હોય એવો ભાસ થયો, એવો ભાસ થયો, ને સવારે ઉઠીને મીરા એની માતાને જે સ્વપ્નની અંદર ભાસ થયો એની વાત કરે છે, કે માં મને આજે સપનામાં આવો ભાસ થયો, અને જે વાસ થયો તો એ ગાતા મીરા કે છે, માડી હું તો સપનામાં પરણી ગોપાલ હે મારો મન હે મોયો ગિરધરલાલ છે હે પીળી પીળી અંગે મારે પીઠી રે સોળાવી વાલા પીળી પીળી અંગે મારે પીઠી રે સોળાવી વાલા મારે આજે પગે મેંદી લાલ હે મારો મન મોયો ગિરધરલાલ છે હે લીલોડા રે વાસના
મણે રે આખે વાલા કંકણ બાંધ્યું છે મારે જમણે રે આખે વાલા વેદ રે ભણે છે બ્રહ્મા સાક્ષાત હે મારું મન મોયું ગિરધર લાલ છે હે લીલોડા રે વાસનો મંડપ રોપાયું વાલા ફરી હરી સંગે ફેરાવું શ્યાર એ મારું મન મોયું ગિરધર લાલ છે મોર મુંગુટ શિર બંસી કર જોઈ વાલા મોર કર જોઈ વાલા મીરાનું રે મન ગયું છે મોઈ એ મારું મન મોયું ગિરધર લાલ છે એ માડી હું તો સપનામાં પરણી ગોપાલ મારું મન મોયું ગિરધર લાલ છે. દરેક સંતોને ભગવાન પહેલા સપનામાં મળે પછી પ્રત્યક્ષ મળે. સપનામાં મળવો એટલે પહેલા પરોક્ષ જ્ઞાન થાય ને પરોક્ષ જ્ઞાન થયા પછી અપરોક્ષ અનુભવ થાય છે. પહેલા પરોક્ષ જ્ઞાન થાય છે. આ જગતની અંદર ઈશ્વર છે, ઈશ્વર છે તો ક્યાં છે કે આત્મ સ્વરૂપે મનુષ્ય માત્રના ઘટની અંદર બિરાજે છે. આ સમજણ થઈ પરોક્ષ જ્ઞાન થયું. મારા ઘટમાં આત્મા છે પણ મને ઓળખાય કેમ, એનું ધ્યાન બતાવનાર જો કોઈ સંત મળી જાય તો એની ઓળખાણ એ અપરોક્ષ અનુભવ છે. એટલે દરેક સંતોને મહાપુરુષોને પહેલા પરોક્ષ જ્ઞાન થાય પછી અપરોક્ષ અનુભવનો ઉદય થાય છે. પણ પહેલાં પરોક્ષ જ્ઞાન થવું જરૂરી છે. શું કરવાને કે પરોક્ષ જ્ઞાન થાય ત્યારે મનનો રખડપાટ મટે, એક લક્ષ્ય ઉપર આવે, એક ધ્યેય ઉપર આવે. એટલે પહેલાં પરોક્ષ જ્ઞાન થવું જરૂરી છે, પહેલાં સપનભાસ થવો જરૂરી છે, પછી જ અપરોક્ષ અનુભવ થાય છે. આ બધી આધ્યાત્મિક માર્ગની સમજણ છે. અને દર્શનના પ્યાસી હોય, પ્રાપ્તિની ઈચ્છાવાળા હોય એવા સાધકોને માટે આ વાત કામની છે. રંગતાળમાં રાસવું હોય અને રાગતાળમાં રાસવું હોય એને બહુ નહીં સમજાય. આ તો એ માર્ગના જે પંથિક છે, જંઘનાવાળા છે, જિજ્ઞાસાવાળા છે એને સમજાય છે. માડી હું તો સપનામાં પરણી ગોપાલ મારું મન મોયું ગિરધર લાલ છે. પીળી પીળી અંગે મને પીઠી સોળાવી મારે આયથે પૈગે મેંદીલાલ. એમ કહેવાય છે, એક સવારે મીરાના અંગ ઉપર પીઠીના પીળા ડાઘ દેખાતા હતા. આ વાતને વિજ્ઞાન ન માને, બુદ્ધિશાળી ન માને કે મન ઉપર અસર થાય, દેહ ઉપર કેવી રીતે થાય. પણ ભાઈ, દેહ ઉપર વેખરી વાણીના કડવા શબ્દોની અસર થતી હોય તો પ્રેમની હુંકામ ન થાય, જરૂર થાય. પણ આ તો
જેણે એ રસ પીધો છે એમાં જેને સમજણના ઘરમાં જે આવ્યા છે એને સમજાય છે. ઓકો પિયન કેવોક નશો સડે તો ઘૂંટું લીધી હોય એને ખબર હોય ને, એને ખબર હોય ને કે નશો શું છે, તલપ શું છે, એ કેને ખબર હોય કે જેણે પીધો છે અને ઘૂંટું લીધી છે એને ખબર છે. એમ જેણે સુરતાનો તાર સાંધ્યો છે એને ખબર છે પ્રેમની અસર શું છે. પીળા પીળા અંગે પીઠી સોળાવી મારે આથે પગે મહેંદી લાલ, મારું મન મોયું ગિરધર લાલ છે, કંકણ બાંધ્યું છે જમણે આથે અને વેદ ભણતા તા બ્રહ્મા સાક્ષાત, મારા જમણા આઠે કંકણ બાંધી બ્રહ્મા સાક્ષાત વેદનો ઉસાર કરતા તા. લીલુડા વાંસનો મંડપ રોપાયો ફરી હરી સંગે ફેરા હોશિયાર, પણ માં એ રૂપ એની સુંદરતા મારી દ્રષ્ટિમાંથી એ મૂર્તિ ખસતી નથી, મારી દ્રષ્ટિમાંથી એ મૂર્તિ ખસતી નથી. મોર મુંગટ બંસી કર જોઈને મીરાનું મન ગયું છે મોઈ, તો ભગવાન જે સપનામાં માં મને મળ્યો એ પ્રત્યક્ષ નહીં મળે ત્યાં સુધી મને કોઈ હિસાબે શાંતિ નહીં થાય. પ્રત્યક્ષ કેમ મળે, પ્રત્યક્ષને મળવાને માટે મારે શું કરવું જોઈએ? માને સદગુરુના શેડા અડી ગયા હતા કે બેટા પ્રત્યક્ષને મળવો હોય તો સંત સમાગમ કરવો જોઈએ, સંતની સેવા કરવી જોઈએ. સંત ઈશ્વરના ઘરનો રાહ દેખાડે છે, એ સ્વરૂપની પ્રતીતિ કરાવે છે. મળી જાય જો કોઈ મુર્શદ મોલ્લા તો રંગ મેં ખુદા મિલાવેગા, લક્ષોરાશીના બંધન છોડાવીને જરા મરણ ભે મિટાવેગા. જો એવા કોઈ મુર્શદ એવા કોઈ સદગુરુ મળી જાય તો આ દેહની અંદર ખુદ ખુદાની પરમાત્મા રામની ઓળખાણ કરાવી દે. દેહ દેવળમાં દેવ આત્મા છેટો નથી લગાર, ઓળખી લે આપમાં આપે. દેહ દેવળમાં દેવ આત્મા જાણ્યો નહીં મદાર, ઓળખી લે આપમાં આપે છેટો નથી લગાર. લાવું ધણી તારો ઈ તો તું જ બોલે ભગવાન નહીં કદી, ન્યારો પાંચ તત્વના પડદાની માય ખેલનહારો એને ગુરુગમથી વિચાર. દરેક સંતોએ મહાપુરુષોએ ઈશ્વરના ઘરની ઓળખાણ નીચ ઘટમાં કરાવી છે. અંતરદ્રષ્ટિવાન જો ભાઈ કોઈ સદગુરુનું મળવું થઈ જાય તો પરબ્રહ્મ પરમાત્માની ઓળખાણ નીચ ઘટમાં કરાવે, અને સંતો ક્યાંય માંડીને દેખાડતા જેમ સેમ એની ઓળખાણ નીચ ઘટમાં બેઠા મીરા સંતો કરાવે. માટે સંતની શોધ કરો. બ્રહ્માનંદનો મત છે એને એની અનુભવવાણીમાં ગાયું છે કે સંત મિલે તો મેં મિલ જાવું, સંત ન મુજશે ન્યારે, બિના સત્સંગ મુજે નહીં પાવે ભલે કોટી જતન કરી. હારે ઉદ્ધવ મુજે સંત સદા અતિ પ્યારે, જાકી મહિમા વેદ ઉચારે. સંતન કે સેવક જગ મે સો મુજ સેવક ભારે, બ્રહ્માનંદ સંત જન જગમાં સબ ભવ દુઃખને ટારે. ઉદ્ધવ મુજે સંત સદા અતિ પ્યારે, જાકી મહિમા વેદ ઉચારે. સંત મિલે તો મેં મિલ જાઓ, ન્યાથી મીરા સંતની શોધમાં લાગી. રોજ સવારમાં ઉઠી ધર્મશાળા સંભાળે, સાધુ સંન્યાસી કોઈ વિતરા હોય એની પ્રેમથી સેવા કરે, એની જરૂરિયાતો પૂરી પાડે, કોઈને ઠીકરી કોઈને કમંડળ કોઈને વસ્ત્ર બધું આપીને રાજી કરે. મારા સાધુ સંત જે વિતરા હોય મીરા ઉપર પ્રસન્ન થઈને એમ કે બેટા તારી કાંઈ ઈચ્છા હોય તો માય. મીરા કે માગવામાં એટલું જ બાપુ કે સપનામાં મને ભગવાન ગિરધરલાલ મળ્યા છે એને મારે પ્રગટ મળવું છે, અને તમે એ માર્ગ ના ભૂમ્યા છો તો સપનામાં મળ્યો એની ઓળખાણ મને પ્રગટ કરાવો. મીરાની વાત સાંભળીને સાધુ ડઘાઈ જાય, દીકરી તને સપનામાં મળ્યા ભગવાન? કે આ બાપુ સપનામાં મળ્યા છે, જો આ તો ખુલ્લા હૃદયે તને કહી દઈ. ભાગશાળી બેટા તું કેવા કે તને સપને મળ્યો, અમે ભેખ લીધો એને વરહ વી થયા જે સપને આવ્યો નથી, લીધો છે એટલે પાર પાડી દેવો છે, લીધો છે એટલે
બાકી કાંઈ હળવળાટ નથી. બસ આ ગાંજો પીને ઉધરા આવે એ ફાયદો છે, બાકી કોઈ બીજો કોઈ ફાયદો નથી. બાકી ક્યાંય ધ્યાન સૂનમાં બૂનમાં પૂછ્યું પૂછ્યું નથી. તું ભાગ્યશાળી કહેવાય સપને તો આવ્યો. અને ઓથી મહારાજે ગાયું છે, સલીલ ભગતને સપને ન આવે, પાટે બેહીને ભલે જોત જગાવે, મનના મેલા હાલે કફેલા, ભલે નહીં પીર થઈને પૂજાવે, ગુરુગમ ક્યું પાવે, એ ભક્તિ ભાવ વિનાની કોઈ દી ન આવે. મીરા કે કંઈ વાંધો નહીં. એક પછી એક પછી એક સંન્યાસીઓ સાધુની સેવા કરતા વર્ષો વીત્યા છે, પણ ભાવના શુદ્ધ છે. શુદ્ધ ભાવના હોય અને સાચા ગુરુ મળવા જોઈએ, આ સિદ્ધાંત છે. જેને ભાવના શુદ્ધ હોય એને સાચા સદગુરુનું મળવું થવું જોઈએ, થવું જોઈએ અને થવું જોઈએ. ભાવના સાચી હોય તો ખોટુગલાની વાત નથી. મીરાની કમાઈનું ફળ પાક્યું. એમાં એક દિવસ ધર્મશાળામાં સેવા બજાવીને આવી રહ્યા છે. એક જ્યોતિષી મહારાજ અવાજ નાખે, કોઈ જોશ જોવરાવો, કોઈ જોશ જોવરાવો. મીરાની સાહેલીએ મીરાનો હાથ લઈને મહારાજ જ્યોતિષીના હાથમાં દીધો કે મારે રાજકુંવરી સાહેબ છે અને વરઘર કેવાક મળશે જરા જોઈ દો ને. હસ્તરેખામાં મીરાએ હાથ ઝંટી લીધો કે મહારાજ મારે એવું કંઈ જોવું નથી, પણ ખરા જ્યોતિષીઓ ગ્રહયોગને જાણતા હો તો મારી હસ્તરેખા એવું કંઈ બતાવે છે કે મને ભગવાન મળશે. મીરાનો પ્રશ્ન સાંભળીને જ્યોતિષી મહારાજ ચક્કર ખાઈ ગયા. દીકરી સાલી વર્ષથી આ જોશ જોવાનું કામ કરું છું, તારા જેવો પ્રશ્નાર્થી અટાણું દી આવ્યો નથી, ની મેં નથી જોયું, તને હું જોઈ દઉં. ખરેખર જ્યોતિષી જો પોતાનો જોશ જોતા હોય તો એને જોશ જવાનો ધંધો જ કરવો પડે. હે, એ કે કોનું ધન ખોવાઈ ગયું, ક્યાં દાટેલું છે, ને એ જ્યોતિષી મહારાજ કહી દે તો ઈવડો જ ન કાઢી આવે. એવું કઈ છે નહીં. એ મીરા કે જોશીડા મારા જોશરે જોવો ને ક્યાં દાડે મળશે, કાના સુખડા તો તલમગ જેવડા પણ વાહે દુખડા, મેરું સમાન સુખડા તો ઘડીક ના છે પણ વાહે દુઃખ કેવડું, મેરું સમાન છે. ઘડીકનો ભોગવટો છે ને વાહે એના દુઃખ કેટલા સહન કરવા પડે છે આ કોઈ જાણતું નથી. માટે મહારાજ વેલડી વધવા લાગી છે, પાકીને થયું છે પીળું પાન, ધીમે ધીમે આયુષ્ય ઓછી થતી જાય છે, શું કરું? હવે ઝંખનામાં મારાથી રહેવાતું નથી. જ્યાં સુધી મને પ્રાપ્તિ ન થાય, ઈશ્વર દર્શન નહીં થાય, ત્યાં સુધી મને ક્યાંય શાંતિ મળે એમ નથી. અને મારે બીજા કાંઈ જોશ જોવરાવા નથી. અને જોશ જોવરાવા ખરેખર અડિયું કાઢવી નહીં, ક્યાંય અડિયું ક્યાંય કાઢવી નહીં. ઈશ્વરના નામનો ભરોસો રાખવો, શ્રદ્ધા વિશ્વાસ રાખવા, પુરુષાર્થ કરવો અને કુદરત આપે એમાં સંતોષ રાખવો, બાકી કાંઈ ફંદે ચડવું નહીં, ખોટું હેરાનગતિમાં ક્યાંય પડવું નહીં, અંધશ્રદ્ધાની અંદર કોઈ માણસે કોઈ દિવસ રહેવું નહીં. જે કાંઈ આવે એ આપણા પ્રારબ્ધના ખેલ છે. પ્રારબ્ધ પ્રમાણે જીવનની અંદર સુખ દુઃખ આવે છે, પણ એની અંદર ક્ષમતા રાખીને ઈશ્વરના નામનો ભરોસો રાખો. બાકી બીજી કાંઈ લપમાં પડી અને ખોટા ખર્ચા કરીને જિંદગીની બરબાદી કરવી નહીં. એનો જોશ તો એ આવે, ટાઈમસર કામે વહી જવાય, આળા મેલ દેવાય, એનો જોશ ઈવડો એ આવે, બાકી બીજું કાંઈ આવતો નથી. હારા માણાની સલાહ લેવાય, કેમ ઉગરવું એવા વિવેક વિચાર રખાય. એ કરતા બોલનહારો હાવ ઢૂકડો છે તમારે. બોલનહારો એ હાવ ઢૂકડો છે, આપમાં છે, ઓળખાતો નથી. પાવક રહ્યો જેમ પાણે કહે કાળો રામ, કોઈ સદગુરુને ઓળખો, ઓળખાવી દે તમારા ઘટમાં આ એંતાણે. એ સાધુ સંસારિયામાં આવા સમજુ તો કોક ઠેકાણે, જે ઢૂકડો છે એની આરે વાતો ન કરીએ. મારા જેણે જગત રસાયું, જગત નિયંતા તમે જેને કહો છો, એ આ ઘટમાં બેઠો છે. હે, બધા ગ્રહનો સ્વામી આપણા ઘટમાં બેઠો, એટલે એની શ્રદ્ધા ને એનો વિશ્વાસ ને એનાથી નેડો ન બાંધી લઈએ.
બીજી પંચાયતમાં હું પડવાનું હતું. મીરા કે મારે કાંઈ કરવી નથી, જે સપનામાં સાન કરી ગયો એને મળી લેવું છે. કે બેટા વિશ્વાસ રાખ, શ્રદ્ધા રાખ, તારો ભાવ છે તો મળી રહી છે. થયું એવું. મીરા કાશીબા એના માસીને ત્યાં મહેમાન થયા. માસીને સમર્થ ગુરુ રોહિદાસ બાપા મળેલા. મીરાના ભજન પૂજન અર્ચન, એની ભાવના, એની એકાગ્રતા, પૂજાવિધિની અંદર પણ માસીને એમ થયું કે જે સદગુરુ મને મળ્યા છે એ આ દીકરીને જો મળી જાય, ઓહો, બીબા ઉપર બીજી પાયત પડી જાય. માસી કે મીરા, જે ભગવાન કૃષ્ણની પૂજા તું કરે છે ગિરધરલાલની પ્રતિમાની, એને પ્રગટ મળવું છે. કે માસી, પ્રગટ મળવા તો સાધુ સંન્યાસી મઠધારી આચાર્યો ગુરુજનો કંઈક ને પૂછી વળી છું, અને પ્રગટને મળવાની જ મારી ઝંખના છે. અને પ્રગટને મળવાની ઝંખના લઈને હાલેને આને લક્ષ્યબદ્ધ સાધક કહેવામાં આવે છે. પ્રાપ્તિની ઈચ્છા અને મુમુક્ષ સાધક કહેવામાં આવે છે. બાકી તો અટકળમાં તો આખું જગત છે. મારે પ્રગટ મળી લેવું હો માસી. કે પ્રગટને મળવું હોય તો માસી કે મન મળ્યા છે. કે માસી તમને મળ્યા તો મને મળ્યા, નિશાન દેખાડો, લઈ જાઓ. કે લઈ જાઓ ખરી, પણ થોરમાં કેળું છે, કાંટા વાગવાનો ભય ન હોય તો ખવાય. કેમ કે મને એક સંત રોહિદાસ મળ્યા છે, જ્ઞાતિ સમાર છે, પણ એણે મને ગિરધરલાલ મારા ઘટમાં ઓળખાયો છે. એમ જો તને લોક નિંદાનો ભય ન હોય તો કામ થાય. કે માસી, પહેલેથી જ ભય નથી. મને ખબર છે કે જગત તો બે મોઢાળી બંબ હોય છે. તમે આમ કરો તોય બોલવાના, આમ કરો તોય બોલવાના છે. જેને ટેવ જ બોલવાની હોય એનું તમે શું કરો? જગત એવું છે, તમે બહુ પૈસા વાપરો ને તોય તમારી કંગી કરે. ભલે પરમાર્થમાં વાપરો, હારા કામમાં વાપરો, તોય તમારી કંગી કરે. ફૂલણીઓ એને જઈ છે, પછી તોડાઈ જવાનો જોઈજો ને. ફૂલણીઓ, ફૂલણીઓ લ્યો. કોક હારોથી તમને કહું 5 લાખ રૂપિયા ખર્ચી નાખ્યા, લ્યો. પછી ઓબા લેવાનો છે, જોઈજો ને. વાપરે તોય કંગી કરે, નો વાપરે એક પૈસો ધર્માદામ ક્યાંય ન દે તો શું કે? હાવ સીકણીને પેટના. એક ફદ્યો નો ક્યાંય કાઢે, તમે શું કરો? લ્યો, વાપરો તોય દખ, નો વાપરો તોય દખ. જગતને એકે વાતે પુગાય એવું નથી ને. જગતના કેવા પ્રમાણે આયલાની નિશાન સુધી પૂગી ગયા નથી, એ નિશાન સુધી પૂગ્યા નહીં. બાપ દીકરો બેન ઘોડી એક ગામતરે ઉપડ્યા, તો સ્વાભાવિક વૃદ્ધ માણા ઘોડે બેહે ને. છોકરો આયલો જાય, ફિલતોડ જેવો છોકરો મરી દોડ્યો જાય, પણ સહી તરવશાકનો ધોમ ધખેલો. છોકરાને તડકો લાગ્યો ને ગાલ થઈ ગયા લાલ ટમેટા જેવા. એક મુસાફર હામો મળ્યો બાપાને, કે બાપા, ગુલાબના ફૂલ જેવો છોકરો ખોઈ બેસ્યો અને તમે મરો તો દાડાને મુદા માલશો. છોકરાને ઘોડે બેહવા દો ને તમે ઘડી ગાલો, હું વાંધો. આ છોકરાઓ જોત કરા, ગાલ લાલ થઈ ગયા. બાપો કે, છોકરા વાત હાજી, બેટા તું ઘડીક બે, મારા આમ થાય પગ અકળાઈ ગયા. હું આલો, બાપા એ વાતું કરે, હું હજી બે ગાવ ધોઈડો જાઉ. કે ના ના બે, છોકરાને બેહાર્યો ને બાપો મીંડો હાલો. બીજો મુસાફર આમો મળ્યો, એને એ ઠીક ન લાગ્યું. આને જ કળજુક કહેવાય ને. પાટું મારે પાણી કાઢે એવો ઘોડે ને બાપો ધમણ તમે. લ્યો, કળજુક ને કાંઈ સિંગડા ઉગતાય છે? આ કળજુક. છોકરો કહ્યું, લ્યો બાપા, તમે બેઠા ઠીક નહીં, હું બેઠો ઠીક નહીં, હવે શું કરવાનું? કે ગગા, આપણે બે બેહી જઈ, પછી કોણ કે? પણ હળવા ખાનની ગુણ જેવા બે બેહી ગયા. 5-5 મણના ઘોડી હતી, બિચારી દુબળી, બેવડી વળતી જાય. ત્રીજો મુસાફર હામો મળ્યો, એને એ ઠીક ન લાગ્યું. કે ઉભાર્યો ઉભાર્યો, એ માગેલ છે ઘરની ખાટકી જેવા.
આ ડોહી મરી જાય. છોકરો કે લ્યો બાપા હવે તમે બેઠા ઠીક નહીં, હું બેઠો ઠીક નહીં, બે બેઠા તોય ઠીક નહીં, હવે હું કરશું? કે સોથો રસ્તો અજમાવી બટા, તું દોઈ ને હું હાકું. છોકરે વાઘઝાલી છોકડું મોર દોઈ જાય ને બાપો વાંય કે જાય. પાંચમો મુસાફર હામો મળ્યો સોથો, એને એ ઠીક ન લાગ્યું. લ્યો મૂર્ખના ક્યાંય પ્રદર્શન ભરાતા છે? આ મૂર્ખ વાઘ સડાવેલી છે, સામાન માંડેલો છે અને બે જણા ટાંગા ઢળે છે. આ દેવંગી પૂજવા રાખી છે, પૂજવાની છે? આવી ઘોડીને ટાંગા ઢળીને જાવશો? લ્યો બાપા હવે કેમ કરીશું? બે બેઠા એ ઠીક નહીં, દોરી તોય ઠીક નહીં, કે આપણે પાંચમો રસ્તો બટા અજમાવીએ. કે હું બાગડીનો જમાનો, એક જાડવાની ડાળ કાપી, ઘોડીના ચારેય પગ બાંધ્યા અને ડાળ પોરવીને ખંભે લઈને આવ્યા. તે ભાદરના પુલ જેવો પુલ આવ્યો, ઘોડીએ કર્યું તોફાન અને ગઈ. સામાન રહ્યો એટલે જગતના કેવા પ્રમાણે રાહને બદલાવતા રહીએ અને નામ નિશાન રૂપી ઘોડી ખોવાઈ જાય ને સોરાસીનો સામાન માથે રહીએ. જગતને તમે રાજી કરી શકો એ વાતમાં. એટલે મીરા કે મારે એવું કંઈ કરવું, મારે જગતના રાહે નથી હાલવું, મારે સંતના રાહે હાલવું છે. મારે સંતના રાહે હાલવું છે અને પાયર પડવું હોય ને ભાઈ તો સંતના રાહે હલાય. જગતના રાહે હાલવા જાઓ તો કોઈ દી મેળ નું. જગતનો હું ધડો છું? કઈ એક ટૂંકા પાટલા પહેરે ને કઈ ખતું. જગતને કેમ ફૂગો તમે? હે કઈ કઈ કટલી આવે ને કઈ કટ કઈ કટલી આવે, આપણે કેમ બદલાવ્યા જ કરવું? હે કેમ કરવું? પણ હાલે છે ને દુનિયામાં નથી હાલતું. કાયમ જગત એક રાહે છે, રોજ રોજ નવું નવું આવ્યા કરે ને જગત રાહ બદલાવ્યા કરે. જેને જેમ ઠીક પડે એમ અવર્તા કરે, એમ જ છે ને, એમ જ છે ને. સંત રાહ અનાદિકાળથી જેમ હોયો જાય છે ને એમ જ હોયો જાય છે, એમ જ હાલ્યો જાય છે. સંત રાહે હાલવાનું છે, જગતના રાહે હાલવા જાઓ કોઈ દી તમારો મેળ જ ન ઉતરે, કોઈ દી ન ઉતરે. હે ખાલી ગાવાનું નથી, દુનિયા બોલે અને બોલવા દઈ, આપણે રામ ભજનમાં રહી. બોલવાનું નથી, એમ કર લેવાનું છે, એમ કરી લેવાનું છે. મીરા કે મારે એમ કર લેવું છે કે તો આલી આવી. રોહિદાસ બાપાના ચરણે લઈ ગયા. રોહિદાસના ચરણે શિષ નમાયું કે બેટા રેવા દે, રાજની ઘોરી છો, હું જાતિનો સમાર છું, મારો તો એક શામળા રંગવાનો ધંધો છે. મીરા કે ચામડા રંગવાનો ધંધો છે એટલે રંગાવા જ આવી છું. બેરાભેર મીરાનું ચામડું મીરાને રંગી દો. કે નહીં નહીં બેટા, મેવાડના લોક તારી નિંદા કરશે, આ તો મારો મનનો માનેલો શાળીગ્રામ. મીરાભાઈ પાસા ઘેર જાઓ, તું છો રાજની કુરી અને રોહિદાસ જાતિનો સમાર. મીરાભાઈ પાસા ઘેર જાઓ. મીરા કે નહીં ગમે થાય. રોહિદાસ કે નહીં બેટા, હું તને ઉપદેશ ન આપી શકું. ઘણું કીધું છતાં રોહિદાસ બાપાએ ના પાડી. મીરાએ નિર્ણય કર્યો કે હવે જ્યાં સુધી ગુરુગમ ગિરધરલાલ ન મળે ત્યાં સુધી હવે અંજળ ન ખપે. ઘેરે આવી એક કોઠડીમાં બેસી અને રઢ પકડી લીધી કે જ્યાં સુધી હવે આ ઝાંખી ન થાય ત્યાં સુધી અંજળ કાંઈ ન જોઈએ. દ્યો દ્યો ગુરુ ગિરધરલાલ, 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 દ્યો દ્યો ગુરુ ગિરધરલાલ, ગિર
ગિરધર લાલ ગિરધર લાલ દ્યો દ્યો ગુરુ ગિરધર લાલ સપનામાં દેણે પાવડી જાલી કીધી મને પોતાની વાલી જેણે બાવડી જાલી કીધી મને પોતાની વાલી હવે રજળતી મેલી ઠાની કેવું તમારું વાલ દ્યો દ્યો ગુરુ ગિરધર લાલ ગિરધર લાલ દ્યો ગુરુ ગિરધર લાલ દર્શન દઈને ક્યાં ગયા દાઈ કેમ નાથ રહ્યા રિસાઈ કેમ પાલખ મેં સંતાઈ કેમ નહીં આવેલા દ્યો દ્યો ગુરુ ગિરધર લાલ ગિરધર લાલ ગિરધર લાલ દ્યો દ્યો ગુરુ ગિરધર લાલ દ્યો દ્યો ગુરુ ગિરધર લાલ એક જ રઢ પકડી લીધી દ્યો દ્યો મોહે દ્યો ગિરધરલાલ સપનામાં મારી બાવડી ચાલી કરી મને પોતાની વાલી અને હવે રઝળતી મેલી ઠાલી આ તો કેવું તમારું વાલ મીરા કે મેં સાંભળ્યું હતું કે તમે જેનું બાવડું ઝાલો એનું કોઈ દી મુકતા નથી તો મારો હું કાંઈ દોષ છે દર્શનદાયીને ક્યાં ગયા ધાઈ કેમ ના થર્યા રિસાઈ શું પાલખ મેર્યા સંતાઈ કેમ લાજ નથી આવતી તમને મીરા એક ધારી પરમાત્માના નામ ઉપર સુરતાનો તાર જોડી અંધારી કોટડીમાં અનશન વ્રત લઈને બેસી ગઈ ત્રીજે દી રોહિદાસ બાપાને ઘેરે જવું પડ્યું એટલે બેટા આ બેલેન્સ તારું મારી બેંકમાં પડ્યું હોય છે તો તારો ચેક સ્વીકારાય છે ઘેરે જઈને ગુરુગમ દ્રષ્ટિ આપી નિજ ઘટની અંદર ગિરધરલાલની ઓળખાણ કરાવી આપણે દિવસની સભામાં કહી ગયા કે પાંચ તત્વના દેહ મંદિરમાં શ્વાસોશ્વાસની માહે શબ્દ બ્રહ્મરૂપે બોલે એ જ કૃષ્ણ કહેવાય શ્વાસોશ્વાસની અંદર શબ્દ બ્રહ્મરૂપે પરમાત્માના નામનો ધ્વનિ ઉઠી રહ્યો છે જેને નિર્ગુણ બ્રહ્મ કહેવામાં આવે છે વર્તમાનનો ઈશ્વર દરેક મનુષ્યને માટે પોતાના ઘટમાં બેઠેલો ઠાકર છે હે આ દેહો દેવાલય પ્રોક્તઃ સજીવ કેવલ શિવઃ તજેત જ્ઞાન નિર્માલ્યન સોહમ ભાવેન પૂજ્યેત આપણો દેહ મંદિર છે આત્મા ઠાકર છે મન પૂજારી છે ભાવ પૂજાપો છે ઘટમાં ઠાકર ઘટમાં પૂજા ઘટમાં ખોળન હાર વસે ઘટમે આરતી બાજે અહો નહી સુરતી શબ્દે શબ્દ છૂંટે આ ધ્યાન આ લક્ષ્ય રોહિદાસ બાપાએ મીરાને બતાવ્યું મીરા ન્યાલ થઈ ગઈ કેટલાય સમયની ખોજ હતી વર્ષોથી જે વસ્તુને તમે ગોતતા હોય ને મળે તો એમાં કેટલી પ્રીત બંધાય વર્ષોથી ગોતતા હોય ને મળે તો એમાં કેટલી પ્રીત બંધાય મીરાને તાર સંધાઈ ગયો બાહ્ય જગતનું જાણે કંઈ ભાન નથી રહ્યું માતા પિતાને પણ ખૂબ સંતોષ થયો ખબર પડી એટલે કે કેટલાય સમયની મીરાની ખોજ હતી એવા સંત ગુરુ મળ્યા મા બાપ રાજી થયા પોતાના બાળકોને ભક્તિ માર્ગે પ
પગલા મુકતા જોઈને મા બાપ રાજી થાય એવા તો કોક હોય નહીં. પછી ભક્તિ માર્ગે હાલે થમુના આઈડ કરે, તમારું કામ નહીં, નજી હું ભક્તિ કર્યા જેવડા થઈ ગયા છો, નજી નાના બાળ છો, હજી ઉગીને ઊભા થાવ છો ભૂંભડા કહેવાઓ, હજી કાંઈક કમાણીનો વિચાર કરો, પાંચ પૈસા કમાય એવું કંઈક કરો, હજી થોડું ખાસા ખોટું શીખી લ્યો, હું નગર તમારી અધોગતિ કેમ થાય. આવી શિખામણ આપે, ભક્તિ કરવાની કોઈ આપે નો આવે તો કોક હોય. જનની જીવો ગોપી ચંદની, જેણે પુત્રને પહેરો વૈરાગ, માતા મેનાવતી જેવી માતાઓ તો કોક હોય કે જે પોતાના બાળકને વૈરાગ આપે છે, વૈરાગ આપે છે, ભક્તિભાવની પ્રેરણા આપે છે. હે એવા માતા પિતાને ધન્ય છે અને ધન્ય છે. મા બાપને સંતોષ થયો. મીરાની ભક્તિભાવ લાગણી, ભક્તિની સુગંધ સાની તો રહેતી નથી. ભક્તિ કરે પાતાળ મેં પ્રગટ હોય આકાશ, દાબી દૂબી નો રહે કસ્તુરીની બાસ, સુગંધ સાની નથી રહેતી. ધીમે ધીમે મીરાની સુવાસ ફેલાણી, મીરાના વખાણ. રાણાના બારોટે રાણાની પાસે ગયા, વખાણ સાંભળીને રાણો કે એટલા બધા ગુણ ને એવું રૂપ છે કે આ. મીરાને વરવાની ઈચ્છા થઈ રાણાને, એટલે મીરાને માટે સાંદલાનું શ્રીફળ મોકલી દીધું. સાંદલાનું શ્રીફળ ગયું એટલે મીના માતા પિતાએ વિચાર કર્યો કે મીરા હવે સ્વતંત્ર વિચારની છે, આપણે પૂછવું જોઈએ એને, ગ્રસ્તાશ્રમ કરવો છે કે આમ બાપને ઘેર રહી ભક્તિ જ કરવી છે અને જે કરવું એ છૂટ. એટલે રાજમાતાને કે તમે પૂછી આવો. રાજમાતા પૂછવા ગયા કે બેટા તારે આમનમ બાપને ઘેર રહી ભક્તિ કરવી છે કે ગ્રસ્તાશ્રમ કરવો છે? ભક્તિ તો ગ્રસ્તાશ્રમમાં રહીને કરાય, અને એ તારે ક્યાંય પૂછવા નથી જવું, અમે તારા માતા પિતા કરીએ છીએ, પણ છતાંય તને છૂટ. બાપને ઘેર રહી ભક્તિ કરવી હોય તો છૂટ, ને ગ્રસ્તાશ્રમ કરવો હોય તો છૂટ, ને ગ્રસ્તાશ્રમ કરવો હોય તો મોટા રાજ મળે છે, રાણાનું શ્રીફળ છે, જો હા પાડ તો સ્વીકારી લઈએ. મીરાએ ક્યારેય આગળ આવો વિચાર કરેલો નહીં. માએ ઓશીતો પ્રશ્ન પૂછ્યો કે ગ્રસ્તાશ્રમ કરું કે ન કરું. મીરા વિચારે છે કે ન કરું તો કાંઈ વાંધો નહીં, પિતાને ઘેર રહીને સ્વતંત્રપણે ઠીક ભક્તિ કરું છું, પણ મન છે સમય જાતા લટકે ભટકે, તો સમય વીતી ગયા પછીનું ડાપણ બધુંય નકામું. મનનો એક સ્વભાવ છે, જ્યાં સુધી વસ્તુને ચાખી ન હોય ત્યાં સુધી એમ થયા કરે કેવું હોય છે, કેવું હોય છે, કેવું હોય છે, કેવું હોય છે, એમ થયા કરે. ચાખી લીધા પછી ખબર પડે, પછી તો કડવું લાગે ન હોય, ક્યારે ખાવાની ઈચ્છા, પણ ન ખાધું હોય ત્યાં સુધી એમ થાય કે આ ફળ કેવું કહી છે, કેવું કહી છે. જૂનો જમાનો, કોહાકીને ખેતર પાય, કોક ખામસીદાસ ખેડૂતે બે વીઘાનો ધોળી દેશીનો વાડ વાડ કરેલો, શેરડીનું ખેતર તૈયાર કર્યું. એમાં રોજ એક શિયાળીઓ આવી ગયો, હળી ગયો, બે ત્રણ હાઠા સૂહી જાય. કો હાકીને માન વાડ તૈયાર કર્યો, એને આ નુકસાન પોહાય ન પોહાય ને. હવે વિચારે કે શું કરવું. રોજ ધ્યાન રાખે, આખી રાત કો હાક્યો અને ધ્યાન નહીં રાખ્યું શિયાળીઓ ઘરે નહીં. સવારે કોહ સોડીને શિરામણ કરવા ગયો ને એ લાગ જોઈને શિયાળીઓ ઘરી ગયો. બે ત્રણ હાઠા સૂહ્યા, નીકળ્યો બારો. બારો નીકળ્યો ને આયલો જાય છે તો વાહિલી વાડે જૂની પદરીનો ઢગલો પાસે બાવળ, બાવળ ઉપર ગલકાનો વેલો ચડેલો અને ગલકું પાકીને લાલ ચોળ થઈ ગયેલું. શિયાળીયાએ વિચાર કર્યું, પટેલની શેરડી બહુ ખાધી, મીઠી બહુ, આ ફળ કેવું કહી છે. એટલે પદરીને ઢગલે ચીડ્યું, આમ લોળાંભ્યું પણ આંભ્યું નહીં, એટલે ઠેકડો મારીને પરબારું મોટું ભરાવી દીધું. મોટું ભરાવ્યું ને ગલકાની ખરી ખરી જાળી થઈ ગયેલી. વાકળિયા તીણા દાંત આમ સીગરો પકડાય ને આમ એમ પકડાઈ ગયું. વેલો મજબૂત, હવે વેલો તૂટે નહીં, સાળીઓ છૂટે નહીં, એમ થઈ ગયું લબડી પીડ્યું.
અને મોઢું ઉગાડે તો ઉઘડે નહીં, આમાં ભરાઈ ગયા દાંત. હવે લબડી પીડ્યો, કરવું હું? ઓલો શિરામણ કરીને આવ્યો ઘેરેથી, ભીના ધોરી આમ હગડ જોયા, કરી ગયો સોર, કંભે કંત કોદાળી લીધી. તા તો વળતા હગડ બારોય નીકળી ગયો કે આ જાય છે ક્યાં રોજ, આ તો હગડે સડું. હગડે સીડો હાલતા હાલતા વાંઢલી વાળી ગયો, પાળી ગયો કે આ તો સોર આપોઆપ પકડાઈ ગયો છે. કેટલાય સમયની દાજ ભેળી થઈ ગયેલી હો, અને ઘેરેથી દેશી ઘીના અડદિયા ખાઈને આવ્યો હતો. અને ઈ ભાઈ કોદાળી મેલે દાજની ભરી બેથડ ભરીને ઓલા શિયાળિયાને કાંદ્રોટામ દીધી. ગલકોન શિયાળિયોન વેલોન વાયડીની ઓલી બાજુ રાડ્યું દેતું દેતું ભાગ્યું. સુહમ સુહા તો બોધ સુહા, પણ આ લડબત મત સુહા. સુહા નઈ સુહા તો કાંધ મેં ખાધા બુહા. હવે જિંદગીભર ઈ શિયાળિયું ઈ ગલકામું જોવે જોવે, એમ જ્યાં સુધી માણસે જાણ્યું નથી ને ત્યાં સુધી એમ થાય કેવીક મજા આવી છે. એ વરરાજો ઘોડાગાડીમાં બેઠો હોય ને સાફો બાંધ્યો હોય ને સાફામાં ડીમ ડીમ્યું બળતું હોય, તલવારનો ઘોકો પડખે પીડ્યો હોય, બે છોકરીઓ તો આ ખંજોળતી હોય ને આમ માભો જમાવટ ભાઈ હે, તો વાંઢાઓને એમ થાય પૈણી લેવાય. પણ અર્ધે પોલે પી ગયો એને કાનમાં પૂછી આવે ને કે કાંઈ હેરાન થતો ને, કાંઈ કરતો જ નહીં કાંઈ લપ. મારે એક હાંધે ને તે તૂટે, નથી ફળ ખાધું ને ત્યાં સુધી એમ થાય કેમ હશે કેમ હશે. મીરા નિર્ણય નો લેવી શકી, ગ્રસ્તાશ્રમ કરું અગર ન કરું નિર્ણય ન લેવી શકી. લાંબો સમય વયો ગયો, માએ વિચાર્યું કે દીકરી બાપ આપને બીજું શું કે, પણ ગ્રસ્તાશ્રમ કરવાનો જ હોય ને. એટલે જઈને જયમલને કીધું કે તમે તમારે આપણે શ્રીફળ સ્વીકારો. મને લાગ્યું કે મીરાનો વિચાર છે ને, દીકરી આપણી પાસે બીજું શું બોલે. સ્વીકાર્યું. મીરાનો રાણા સાથે સંબંધ થયો. મીરા પરણીને રાણા કોળમાં ગઈ. રાણા કોળમાં મા ભવાનીનું પૂજન થાય એટલે છેડા છેડી કંકણ ન્યા છૂટે. રાજગોર આવી ગયા. રાજમાતા કે બેટા મીરા આપણા કુળદેવનું પૂજન કરવા જવું છે, જો ગોર આવી ગયા, પૂજાનો થાળ તૈયાર કરો, તમારા કંકણ છેડા છેડી ન્યા છૂટશે. કે ભલે. મીરાને ભજન પૂજન તો પહેલેથી બહુ વાલા. મીરાએ તરત પૂજાનો થાળ તૈયાર કર્યો. રાજમાતા ભેળા છે, રાજ્ય ગુરુ ભેળા છે, મંદિરે ગયા. પણ મંદિરે જતા મીરાએ આવું મંદિર કોઈ દી જોયેલું નહીં અને કાને સાંભળેલું નહીં કે આવું બી મંદિર હોય. એટલે મીરા જોઈને સ્તબ્ધ થઈ ગયા. કેવું મંદિર! મંદિરની આજુબાજુ કુમળા કુમળા પશુઓના હાડકા રખડતા હતા. યજ્ઞકુંડ હતો, યજ્ઞકુંડમાં સાંભળાના પાત્ર પીડ્યા હતા. તાજા તાજા બલિ ચડેલા એની દુર્ગંધ આવતી હતી. મેલું ઘેલું મંદિર. મીરાને એમ થયું કે આ મંદિરે આવ્યા કે કસાઈ વાળે આવ્યા, શે શું આ બધું, કોઈ દી જોયેલું નહીં. રાજમાતા કહેજો આપણા કુળદેવી છે, પૂજન કરો. ગોરબાપા કેમ કે, પણ મા મને અહીં કોઈ દેવદેવીનો વાસો લાગતો નથી, મારે કેનું પૂજન કરવું? અરે એવું ન બોલો, આપણા કુળદેવ છે, નખો જ કાઢી નાખે, પણ હોય તો કાઢે ને, સેજ નહીં કોઈ, અહીં કોઈ મને લાગતું નથી, મને તમારામાં પ્રત્યક્ષ દેખાય છે, પૂજન કરી લઉં. હવે એવી ગાંડી વાતો ન કરી, પ્રેમથી પૂજા કરી, તારો સોડો અમર રહી જાય. કે મા તમારું લગ્ન થયું તઈ આવેલા કે, મેં તો કેટલા ભાવથી પૂજા કરીશ, કે તો તમારો હાથ ખાલી છે, સોડો ક્યાં ગયો? અને આને પીતો હોય ગયો, હાલી આવે તા મારા હમો એટલું બોલે.
મારો દીકરો રાણો આનો થાય ને આને ખંભે રાજ આવે તો આ મારી હું વિલે કરે. ઓહો હો, આ કાંટો વેલો જ કાઢ નખાય. જઈને રાણાને કે રાણા, મીરા આતડી છે, માનતી નથી. કુળદેવનું પૂજન ન કરે તો આપણા ગોત્રની ન ગણાય, અને આપણા ગોત્રની ન ગણાય તો આપણે આપણા રાજમહેલમાં ન રાખી શકીએ. કે મેં તો માં સાંભળ્યું એને ભજન પૂજન બહુ આલાસ, કે તો જાને સમજાય ને. રાણો જઈ ગયા કે મીરા કેમ ના પાડો, કે ના નથી પાડતી, મારે જ્યાં કુળદેવ હોય ત્યાં પૂજા કરીશ. કે આ સામે દેખાય કે મને આ કોઈ દેવદેવીનો વાસો લાગતો નથી. અરે એવી ગાંડી વાતો ન કર, મીરા વિચારીને બોલ. કે રાણાજી વિચારીને બોલું છું. કે આવા વિચારે દુઃખી થઈ જાય કે નહીં રાણા, આ વિચારે સુખી થાય. મેં સત્યનો પકડ કર્યો છે, સત્યને પકડે એ કોઈ અંશ દુઃખી થતો નથી. હું મારા રાજમહેલમાં તો તને ન રાખી શકું, તમે રાખો ત્યાં રહીશ, બાકી મારો નિર્ણય પાકો છે. મીરાને ગિરધર ગોપાલ દુસરાન કોઈ. રાણો યાદ ખંખેરીનું આવ્યું કે માં મીરા તો બહુ અથડી છે, માનતી નથી. તે આવા કેટલાય જગતમાં અંધારિયા પંથો હાલે છે, અહિંસા પરમ ધર્મ. તો ભાઈ હિંસા કરીને કયો ધર્મ પ્રાપ્ત થાય? એટલે આપણા સ્વાર્થ હાટુ કોઈ જીવનું જીવન ઝૂંટવી લેવું આ યોગ્ય લાગે છે? લાગે છે? દેવદેવી કોઈ ખોટા નથી, ખોટા તમે છો, અને તમારા જીભના સ્વાદે આ ધંધા કરો છો. અહિંસા પરમ ધર્મ, તો હિંસા કરીને કોઈ ધર્મ પ્રાપ્ત ન થાય, ન થાય અને ન થાય. પણ દારૂ તાળી માંસાહારી વામ માર્ગી કરતા પરતરિયા સંગ પ્રીત કરીને ઓલા ઊંડે કુએ જઈને પડતા ભક્તિ કરે ભેદ વિનાની નથી ઉગરવાનો આરો. એ પાખંડ હોય તો મેલી દિયો નજી મનવર્તીને નામમાં વાળો. ભગવી સિદ્ધરીના ભીરા કસોટા કાખમાં ગાલી જોળી, સીતારામના જાપ જપે પણ હૈયે છે કામની હોળી. ભક્તિ કરે ભેદ વિનાની નથી ઉગરવાનો આરો. પાખંડ હોય તો મેલી દિયો ને માયલી મનવર્તીને વારો. પણ ચાલે છે, લોકો માને છે, કરવાવાળા આવું કરે છે. આ કોઈ ધર્મનો સિદ્ધાંત નથી, આ કોઈ ધર્મનો સિદ્ધાંત નથી. પશુને મારવાના છે, શક્તિને રીઝવવાને માટે પણ ક્યાં કે કામ છે, ક્રોધ છે, લોભ છે, મોહ છે, ગર્વ છે, સળ છે, અહંકાર છે, આને મારો. અને જો દેવી નો રાજી થાય તો કહેજો ને, ક્યાંને મારવાન કેને મારી છે. આ કંઈક ઉલટું સમજાઈ ગયું છે, આ કંઈક ઉલટું સમજાઈ ગયું છે. માટે કોઈ મહાપુરુષને પૂછીએ ભાઈ, અને સમજીને આલી નકર. આ બધા કર્યા કરમ ભોગ્યા વિનાનો છૂટક્યો નથી, કર્યા કરમ ભોગ્યા વિનાનો છૂટક્યો નથી. છેતરપિંડી જ કરવી, લોકો શું કરે? એ લોકોને ભરમાવ્યા કરે, ભરમાવ્યા કરે. રાણોજી આવી ગયા પછી મીરા ભગવાનને પ્રાર્થના કરે છે. ગઈનાથ, મારી થોડીક ઓલાએ મારા મનની દુબળાઈ કરી, અને હું તો ખોટા સંબંધની અંદર ફસાઈ ગઈ, હવે શું કરું? મીરા કહે મે મિથ્યા સંબંધ મે ફસ ગઈ મે રે લાલ, રે ફસ ગઈ મે રે લાલ. મીરા કહે મે મિથ્યા સંબંધ મે ફસ ગઈ મે રે લાલ, રે હું ફસ ગઈ મે રે લાલ. મનથી નહીં પણ
તો નથી તો ખરી મનથી નહીં પણ તનથી તો ખરી મનથી નહીં પણ તનથી તો ખરી કેવાણી રાણા ની રાણી રે મેં ફસ ગઈ મેં રે લાલ રે હું ફસ ગઈ મેં રે લાલ મીરા કહે મેં મિથ્યા સંબંધ મેં ફસ ગઈ મેં રે લાલ રે હું ફસ ગઈ મેં રે જગત દ્રષ્ટિએ મન દુબળાયે જગત દ્રષ્ટિએ મન દુબળાયે જગત દ્રષ્ટિએ મન દુબળાયે રિયો નહીં મેરો ખ્યાલ રિયો નહીં મેરો ખ્યાલ ગઈ મેરે લાલ મીરા કહે મેં મિથ્યા સંબંધ મેં ફસ ગઈ મેરે લાલ અરે હું ફસ ગઈ મેરે લાલ અબ મન વચન કર્મ હે તુજ મેં અબ મન વચન કર્મ હે તુજ મેં જાણી દાસી કરો વાલ રે મેં ફસ ગઈ મેરે લાલ રે મેં ફસ ગઈ મેરે લાલ મીરા કહે મેં મિથ્યા સંબંધ મેં ફસ ગઈ મેરે લાલ ગેલી ગેલી સુખ ન પાવું જરી મેં ગેલી ગેલી સુખ પાવું ન જરી મેં મીરા ગિરધર લાલ રે મેં ફસ ગઈ મેરે લાલ રે હું ફસ ગઈ મેરે લાલ મીરા કહે મેં મિથ્યા સંબંધ મેં ફસ ગઈ મેરે લાલ રે હું ફસ ગઈ મે મીરા કહે મેં મિથ્યા સંબંધ મેં ફસ ગઈ મેરે લાલ ફસાઈ જવાનું કારણ કે જગત દ્રષ્ટિ અને મનની દુબળાઈ મનની દુબળાઈ આપણે આગળ કહી ગયા કે જગત દ્રષ્ટિ અમે જોવા જાય કોઈ દી ભક્તિ કરી શકે નહીં અને એ જગત દ્રષ્ટિ જોવાનું કારણ આપણા મનની દુબળાઈ છે મનનું નિર્માલ્યપણું છે એ મનના નિર્માલ્યપણાને દૂર કરવું હોય તો એને સત્સંગનો ડોઝ દેવો પડે સત્સંગનો ડોઝ દેવામાં આવે તો મનનું નિર્માલ્યપણું દૂર થઈ જાય અને મન મક્કમ થઈ જાય પોતાના માર્ગની અંદર કે લોકોને કેવો એ ભલે કે બાકી મેં જે રાહ પકડ્યો તે સોલવાલને એક રતી સત્ય છે આ ધંધો નફાનો છે જગત માને કે ન માને એ એમ કે નથી તમારે નુકસાન છે નુકસાન છે પણ તમને નફો દેખાતો હોય તો જગત નુકસાન કે એમાં તમને વાંધો હું તમને નફો દેખાતો હોય નફો મળતો હોય અને લોકો એમ કે તમારો ધંધો નુકસાનીમાં જાય છે તો તમને હરકત શું છે અને તમારો નુકસાનીમાં ધંધો જતો હોય આખું જગત એમ કે તમારે હારું છે એમાં તમને ફાયદો શું છે ખાલી ફૂલાવ એટલું જ
વાહ, તમારે જ કેવું પડે, તમારે જ કેવું પડે, પણ મહિને ને મહિને વ્યાજની ઉપાધિ ઊભી હોય, શું સારું, શું સારું, કઈ સારું. હે, શોરૂમ મોટો હોય પણ તમને કહો મહિને ને મહિને 20-25-30 હજાર નું નુકસાન આવતું હોય, શોરૂમ કેવો પડે, શોરૂમ કેવો પડે, એના કરતા ગોલાવાળાનો જલસો એના કરતા રોજે રોજના નાઈ કલાક નીંદરે હાંજી આવી જાય. આને શોરૂમ જ મોટો, બાકી હાવ ખોટો, હાવ ખોટો. એમ જગતના દેખાવના શોરૂમ ભક્તિના ગણાય છે. તમારે ભલે આટડી હોય પણ નફાનો ધંધો એ તો નફાનો, ઓ ભાઈ નફાનો ધંધો એ તો નફાનો. જગદ્રષ્ટિ મન દુબળાયે મીરા કે રિયો નહીં મેરો ખ્યાલ, મિથ્યા સંબંધ મેં ફસ ગઈ મેરે લાલ. ભલે મનથી નહીં, મનથી તો પરમાત્મા તમારી છું, પણ દેહ કરીને તારી મટીને રાણાની રાણી તો હું કેવાણી ને. મનથી નહીં તનથી તો ખરી કેવાણી રાણાની રાણી, મેં ફસ ગઈ મેરે લાલ. પણ અબ મન વચન કર્મ હે તુજમે, જાણી દાસી અને કરો વાલ. મન વચન કર્મ તારામાં જોડ્યા છે, તારી દાસી જાણી મને વાલ કરે. ગેલી ખેલી સુખ ન પાવું જરી, મીરા કે ગિરધરલાલ તારા નામ ઉપર ગેલી છું, તારા દર્શન વિના મને જરીએ સુખ નથી, માટે મારા ઉપર કૃપા કરો. હવે આવા કોઈ સંબંધમાં ન ફસાવ, મારી વૃત્તિ હો નહીં તમારામાં લાગી રહીએ. આપણે ખોટા સંબંધમાં બહુ ગોટવાના છીએ, જ્યાં બાંધવા જેવો છે ત્યાં સંબંધ બાંધતા નથી, અને ખોટા સંબંધની અંદર આપણે હેરાન થઈ ગયા છીએ. જ્યાં બાંધવા જેવો છે ત્યાં તોડીને બેઠા છે, તોડવા જેવો છે ત્યાં જોડીને બેઠા છે. આ મોટું અજ્ઞાન છે. સંબંધ તો ન્યા બાંધવા જેવો છે, એની આરે તાર મિલાવી દીધા જેવું છે, હે, એની આરે તાર જોડી દીધા જેવું છે. મીરા ભગવાનને અરજ ગુજારી છે. રાણાજીએ જઈને માને વાત કરી, શું કરું, મીરા માનતી નથી કે નહીં આપણા ગોત્રની ન ગણાય, રાજમહેલમાં ન રખાય તો ક્યાં મૂક્યા, કે તારે ફિકર નથી કરવાની, આપણા ભૂતિયા મહેલની આ સાવી, અને કહી દે દાઈજો લઈને વહી જાય ને ચાવી આપી દીજે ને કહેજે અમારો હવા ખાવાનો મહેલ છે ને હું મારા રાજમહેલમાં ન રાખી શકું, ત્યાં રહ્યો, સમજી ગયો, હવારે કોઈ ન જીવે ને આપણે ટાઢા પાણીએ ખોહ નીકળી જાય. રાણુજી કે ઈ ઠીક, બુદ્ધિયા મહેલની સાવી લઈને રાણુજી ગયા. મીરાને કે તમારો શું નિર્ણય છે, એક નિર્ણય પાકો છે, મારા સદગુરુએ જડજડી જડી છે આરો પાર, ઉખાડી કોઈથી ઉખડે નહીં ભલે લાખ મથી જાય, લોહાર નિર્ણય પાકો છે કે તો તમે મારા ગોત્રના ન ગણાવ એટલે મારા રાજમહેલમાં ન રાખી શકું, અમારો બાય રવા ખાવાનો મેલ છે એની આ સાવીને તમારો દાઈજો લઈને આવી જાઓ. મીરા કે ભલી થઈને ભાંગી જંજાળને હવે સુખેથી બચ્યું. શ્રી ગોપાલ બહુ સારું, પોતાનો દાઈજો લઈને મીરા વહી ગયા. ભૂતિયા મેલને વાળી જાળી સાફ કર્યો અને વ્યવસ્થિત ખંડ ગોઠવી દીધા. આ ભગવાનના મંદિરનો રૂમ, આ ઉતારો, આ અતિથિગ્રહ, આ રસોડું બધું ગોઠવી દીધું. આ સત્સંગ હોલ, માણસો કામે લાગી ગયા. ખેડૂતો હાંજે કામેથી આવે, કેલા ભૂત્યો મેળ કોને ખુલ્યો, કે આજ પૈણીને આવ્યો હોય બાઈ સાહેબને એમ ઉતારો આપ્યો. ઓહો, એ રાજકારણ મેલું તો જો બિચારી આયલી આવે, આવતા આવે તો હું બગડી ગયું છે. આ એકે હવારે નહીં જીવે. બે પાંચ ખેડૂતો સાથે મળીને કહેવા ગયા કે મીરા અમારું માનતા હો, અટાણે નટાણે તમારો દાઈજો લઈને ગમી ગયા વ્યા જાઓ. આ ભૂત્યો મેલ છે, આને ઓટલે હું તો રીએ હવારે ઉઠતો નથી, તમે અંદર વાસ કર્યો, તમારું શું થાય, તમારું કાસળ કાઢી નાખવા અહીં ઉતારો આપ્યો છે. મીરા મંદ મંદ હસવા માંડ્યા. ભાઈઓ ફિકર ન કરો, ભૂદડા રહેતા છે એ વાતે સાચી, પણ અટાણ સુધી આ મહેલમાં કોઈએ ભગવાનને પધરાવ્યા નહોતા, આટલે ભૂતડા રહેતા હતા.
जो आज मैं भगवान पधराया छे, भगवान हो या भूतड़ा रिये नहीं। हवे तमारे राय तो अहूर हवार वेलू मेलू नहीं करवू ने, तमारे आई काई उपाधि नहीं, तमारे तमता रात ना आईला जवा आया हो भूतड़ा था है ज नहीं, એટલે કોઈ અમારી ફિકર કરતા નહીં। ઓલા કેવા ગયા તા કે લે આય ગાંડા જેવું લાગે, ભલે મરે બીજું શું કરું। સંતની શાનને તો સામાન્ય માણસ ક્યાંથી સમજી શકે। સમજા હે સદગુરુ કી એસી, સમજે તો સુખકારી સંતો નિર્ગુણની ગતિ છે ન્યારી। સામાન્યને આ શાન ક્યાંથી સમજાય, આય ગાંડા જેવું, એટલે જ અહીં ઉતારો દીધો હોય ને, જો આપણું નથી માનતી, ભલે મરે ભલે ભૂતડા ખાઈ જાય। મીરાને તઈ ખ્યાલ આવ્યો કે રાણાજીએ આપણું કાસળ કાઢવા અહીં ઉતારો આપ્યો, પણ મીરા કે વાંધો નહીં, મારે તો જે મનમાં ઈચ્છા હતી એવું મળી ગયું છે। દીધો ભૂત ભેળો વાસ મીરાને, દીધો ભૂત ભેળો વાસ, મળ્યો એકાંત નિવાસ, મળ્યો એકાંત નિવાસ મીરાને, દીધો ભૂત ભેળો વાસ મીરાને, દીધો ભૂત ભેળો સાને પાકા સાધક કહેવાય। કુદરત જે સ્થિતિ આપે એ સ્થિતિને એની દયા માની અને એનું ભજન મંડે કરવા, બાકી કેટલાય સ્થિતિ બદલાવાની વાટમાં હોય
ભાઈ તમને ન ખબર હોય મારો ખૂબ ભાવ છે અને આપણે નક્કી જ કહ્યું છે ઈશ્વર ભજન કરી લેવું છે, પણ તૈણ પૈણી ગયા અને હવે સોથાની એક ભગવાનની દયાથી સારું ઠેકાણું જડી જાય ને એને પૈણાવી દઉં. હવે સોથો પૈણાય હોય તા તારે શમશાનમાં અગ્નિ આરે પરણવાનો વારો આવી જાય, એનું તારે લાલબાઈ આરે પરણવું પડશે તા પછી તારો હે ઈ નવરાઈ ક્યાં જોતો રહી તો આમાં ટાણું આવે એમ છે. અમને હમણાં નથી નવરાઈશું, અમે તો ગઢપણમાં ગોવિંદ ગાઈશું, ક્યાંથી ગવાય. બાલાપન ખેલન મેં ખોયો, જોવન મેં કામ વસમોયો, બુઢાપે ખાટ પર સોયો, આ સામન કો સતાતી હૈ કર ભજન પ્યારે ઉમરિયા બીત જા. પૂર્વે શુભ કરણી કરાયો, મનુષ્ય તન ધરણી મેં પાયો, હવે ફીર વિષય મેં ક્યુ ભરમાયો. એલા તને મોત નહીં યાદ આતી હૈ, કરલે ભજન પ્યારે ઉમરિયા બીત જાતી હૈ. વાટ જોવા પાણું નહીં મીરા કે જે કુદરતે આપ્યું મારા માટે યોગ્ય. જોતું હતું ને દીધું દયાળુ એકાંત ભુવન નિવાસ, મારું મનગમતું થયું છે મોરારી, હવે મને આનંદ ઉલ્લાસ. ભૂત ભેળો વાસ દીધો, ભૂતિયા મેલમાં બારોબાર કાઢ્યા, તોય કે મારું મન ગમતું થયું છે, મારું મન ગમતું થયું છે. આને સાણા સાધક કહેવાય, વિવેકી સાધક કહેવાય. જે કુદરત આપે એમાં આનંદ, જે સ્થિતિ આપે એમાં આનંદ. બાકી 80-90 વર્ષની ઉંમર થઈ ગઈ હોય ને બાબાને એમ કે તમારે છોકરાને જાનમાં ન થવાનું, ઘીરે રહેવાનું બાપો. હવે અમારે સેલી પળ હોય કોઈ પછે ભાવ પૂછે, નકર લાવો ન લઈ. હવે તને હું કહી, તારે ઘીરે બેઠા બેઠા હમણું કેવું જોઈએ, ખારું છોકરા ના પાડે, બેઠો બેઠો ભજન કરે અને મારું એક દાણાનું ખાવાનું મૂકતા જજો, હાઈડ હાઈડ થવું નહીં, હરવું નહીં, ફરવું નહીં, બેઠો બેઠો મારા નાથનું ભજન કરે પણ થાય. જીવતા જીવ સહિત એટલું જ હોય ને આપણને કે લઈ જાય ધારો, હાથ ધ્રુજતા હોય તો આમ પાઘડી ફોટી બોટી નામ મીરા થાવું વાર લાગે, નરસિંહે તો થાવું વાર લાગે. મન ગમતું મારું થયું મોરારી, હવે આનંદ ઉલ્લાસ. ગિરધરલાલ જય પધરાયો, આ સેવા પૂજા ખાસ, ભગવાનની પ્રતિમા પધરાવી દીધી, સેવા પૂજા અર્ચન વંદન. હરિગુણ હરિગુણ ગાતા ગાતા રાત્રિ પસાર થઈ ગઈ. ભૂતડાનો ક્યાંય હસલ ન થયો, ભૂતડાનો. અને ખરેખર ભૂતડા એવું કંઈ છે નહીં, એવું ખરેખર નથી, ખરેખર મનનો ભ્રમ જ છે. મનનો ભ્રમ છે અને ભ્રમ છે ભલભલાને ધ્રુજાવી દે છે. એક ફેરૈયો એક ગામથી બીજે ગામ કાપડનો ધંધો કરે, ઘોડા ઉપર વેસવા જાય, માં લાંબો પલો રચમાં નદી આવી, બપોર સહી ગયા કે નદીએ નાહી લો, પાતું છે ખાઈ લો, ઘોડાને મેઘ ખોડીને બાંધ્યો, નાયો ધોયો, કપડાં કુકાણા એટલે પહેર્યા, ભાતું ખાધું અને ઝાડ હતું ખીજડાનું એની અહીંથી લંબાયું, લંબાયું ખીજડા હમી નજર ગઈ. લોકો વાતું કરે કે આ ખીજડે તો ભૂત થાય છે, બપોરના 12 થયા છે, લગભગ ભૂત બપોરના 12 જ થાય, અહોરું થાય બહુ કરી. એમ છે જ ભય લાગ્યો, આંખી વિસાણી પુરાણી ખીજડો, સાયલું લબડે ને પવનની લેરી આવીને હુકાઈ ગયેલી સાયલ આંખ માથે પટ દઈને પડીને એમથી ભૂત થયું ને ઊભો થયો બરબારો, સીધી ઘોડા ઉપર રાંગ વારી દીધી ને ઓલી મેઘ કાઢવાનું ભૂલી ગયું, વાઘ ચડાવેલી હતી, જે છોકડું ઘેસું ને ઘોડો બળુકો એટલે મેઘ ખેંચી લીધી અને જવા દીધો, પણ મેઘ શકર ચડી ગઈ, આટી મારીને ધડ દઈને વાહમ લાગે, આટી મારીને ધડ દઈને વાહમ લાગે. હે તારા દાંત પાડે હનુમાન, તને મારા માતાજી લઈ, પણ આને કોણ લઈ, લોઢાની મેઘને કોણ લઈ.
તને વીર વીર પૂગે ને દાડીમાં પૂગે ને આને કોણ પૂગે લોઢન મેખ ને કોઈ પૂગે. આમો એક મુસાફર આવેલો આવે યા તમાશો જોવે કે લાગે છે મેઘ ને શું છે બોલો આમો મળ્યો એટલે આને જરાક શાંતિ થઈ, ઘોડો ધીરો પીડ્યો એટલે આટીએ સડેલી મેઘ હેઠી પડી. હે ભાઈ સારું થયું નકર ભૂત મને મારી નાખે. તો કે હારા ભૂત ભૂત નથી, હું જોતો હતો આ ઘોડાની મેઘ આટીએ સડીને તાર વાહમ લાગતી હતી. હારા મોટલું તાવ આવશે ને મરી જાય. આ મેઘ છે જો આ લાગતી હતી વાહમ, આ ભ્રમ જ છે. ભૂત ભૂત એવું કાંઈ છે નહીં, મનની બધી ભ્રમણાઓ. ભ્રમણા કરે એવા બધા કલ્પનાના ઘાટ થાય ખાય. અને ભૂતની વાતો જાહેર જગતમાં કોઈને કરી ખબર છે? ભૂતના બાપ કોણ છે ખબર? ભૂત પ્રગટ કોણે કર્યા ખબર? ઢોર સારવા વાળાએ. અને રાતના ઢોર સારવા હોય ને પહાર સાર ને પહાર પહેલાં ચારતા એટલે ઈવડાઈ વાતો કરે પાંચા હતા ને ખીજડે ભૂત થાય છે ને પીપળે આમ થાય છે ને ખીજડે મામો થાય ને પીપળે ભૂત થાય ને આંબલીએ સામઠી થાય. એ બધી ગયું ક્યાં? સામઠી સુડલ ગયું ક્યાં? કાંઈ નહીં વાલો ને પ્લોટિંગમાં આવી. અટાણે કોઈ નામ લ્યા અટાણે એ વાત લગભગ વહી ગઈ. કારણ કે ભૂત ને પલિત ને બીજું ને ત્રીજું બધું સિટીમાં આવી ગયું, બધું સિટીમાં આવી ગયું. ને લગભગ રાતના એ બધા રેકડીએ હોય છોડે લઈ ન્યા હોય સામ ભૂત મામો પલેત બધું ન્યા બધું ન્યા. ન્યા હોય તમે જોજો ભૂત રાતનું જ ખાય. દિવસે દિવસે ઓછું ફાવે, રાતનું ખાય. રાતનું ખાય. સવાર સુધીમાં કઈ હસળ તે સવારે રાજમાતા રાણાને કે રાણા એક સામટા સાણા ને લાકડા શમશાને મોકલી દે. ઓલા બધા મરી ગયા છે એની ક્રિયા તો કરવી પડશે, પણ માં મર્યા કે ન મર્યા એ જોવું નહીં પડે. જોવે હું મારો 60 વર્ષનો અનુભવ, એક કઈ બચા ન હોય, પૂતળા ભરખી ગયા હોય, પણ માં જોવું તો જોઈને માણસને મોકલ્યો. માણસ ગયો. સવારના પોરમાં મીરા ભગવાનના ધ્યાનમાં મસ્ત થઈને હરિગુણ ગાય છે, કોઈ પૂજાનો થાળ તૈયાર કરે છે, કોઈ પાણી ભરી આવે છે, કોઈ રસોઈ બનાવે છે, કોઈ સફાઈ કરે છે, ઠેક ઠેકાણે ધૂપસળીઓ બળી રહી છે, મંડળી હરિકીર્તન કરે છે, સુગંધીથી વાતાવરણ ભભૂકી રહ્યું છે. અને એમ થયું બુદ્ધિઓ મેલ કે ભગવાનનું મંદિર, બુદ્ધિઓ મેલ કે ભગવાનનું મંદિર. કોઈ મહાપુરુષ સંતનો પગ નર્કમાં પડે ને તો નર્ક સ્વર્ગ થાય, નર્ક સ્વર્ગ થાય. મહાપુરુષનો આવો મહિમા છે, સંતનો આવો મહિમા છે. સંત મેળા ઓ રહા જેના સાકડા સે વેર, પગ ન ટકે પોપિયલ તણો ન્યા સંત વસાવે શેર. મહાપુરુષના પુનિત પગલા પડે ન્યા તીર્થ મંડાય, તીર્થ મંડાય. માણસને એમ થયું ઘડીક બેહું આનંદ આવે છે.
એટલું વાતાવરણ ભજન ભાવથી મધુર થયેલું છે. થોડી વાર બેસી આનંદ કરી, મીરાના દર્શન કરી, માણસે જઈને રાણાને કીધું કે રાણા, મીરા તમારા કુળને તારવા સાક્ષાત દેવી આવ્યા છે. શું વાત કરું, ઓહો, જાણે ભૂત્યો મેલ જ નથી, ભગવાનનું મંદિર છે. એટલે રાણો કે બધા જીવે છે કે હા, વાળ વાકો નથી. લ્યો માં સાંભળો, સાંભળો, એકે મીરા નથી કે ના? હા રાણા, હવે મને ખબર પડી કે આવતા વેત મીરા મારા હામું કેમ બોલી દીધી. આ એના મેલા મંત્રનો પ્રભાવ. આ ભૂતડા કાઢવા આપણે કેટલું કર્યું, નાયણ બળ્યું કર્યું, ઓમ હવન કર્યા, કેટલા ભૂવા ધૂણાવ્યા, 15-15 દી ભૂવા ધૂણ્યા, ગોઠણે સોયણ્યું ફાટી ગયું ધૂણી ધૂણી, તોય ભૂતડા ગયા નહીં, નાણે એક રાતમાં કાઢી મેલ્યા. લે બહુ કામણકારી હો, આની પડખે નહીં ચડતો. સંતોના જીવનમાં કાંઈક પ્રમાણ દેખાય તો લોકો કામણકારા ઠેરાવે, નકર એમ થાય એમ કહેતા હોય કાંઈ પરસો પરસો, કાંઈ પરસો, તમારા સંતનો કાંઈ પરસો. સંતનો મોટામાં મોટો પરસો એ છે કે જ્યાં સંતના પુનિત પગલા પડે ત્યાં આનંદ મંગળ વર્તાય છે, કુલિશ્ચિત હૃદય છે તે શુદ્ધ થાય છે, નિર્મળ કુસુમ અવિદ્યાના ભરેલા જે હૃદય હોય તે પવિત્ર બની જાય, એ મોટામાં મોટો સંતનો પરસો છે. એથી મોટો પરચો કોઈ નથી. મેસ મેરિજમના ખેલને તમે પરચા કહેતો હોય તો ગજ માપવાનો ખોટો છે, એ ગજ માપવાનો ખોટો છે. એવા તો જાદુગરે ખેલ નથી કરતા. મહાપુરુષની જ્યાં દ્રષ્ટિ પડે ન્યા આનંદ મંગળ વર્તાય છે, કેટલાયના જીવન સુધરે છે, સત્યના રાહ ઉપર આવે છે, એ મોટામાં મોટો પરચો છે, મોટામાં મોટો પરચો છે. સમજાય એને માટે મીરાને કામણગારી ઠેરાવી. પણ મહાન દેવી છે, ભગવતી છે, શરણ ગ્રહણ કરી લીધા જેવું છે એવો ભાવ ન થયો, એવો ભાવ ન થયો. કારણ કે પશુવત જેના જીવન છે એ મહાન વિભૂતિને ક્યાંથી ઓળખી શકે, ઓળખી શકે? કડકડા કૂતરાને ખબર હોય કે આ એક મહાન સંત મહાપુરુષ આવ્યા જાય છે, આને ન વહાય કે આને વસડકું ન ભરાય એને ખબર હોય? એમ છે, એમ છે. જેની શ્વાન વૃત્તિ છે સંતને ક્યાંથી ઓળખી શકે? એને ભવાનો ધંધો કરે, એના માર્ગની અંદર આઈડ કરે, પણ શરણાગતિ ભાવ એને કોઈ દી ન થાય. આ તો આટ ગાંધીના રતન હિરલા, માનવીના મન મોશે, પારખવાળા આ વસનને બાપા પારખશે, બાકી જોવાવાળા તો આખી જિંદગી જોઈશે. પ્રતીતિ ન થઈ, નક્કી ન થયું. નગર મીરા તો તારવા જ આવી હતી, પણ મીરાએ એનો ઉદ્ધાર કર્યો. જે કુળની અંદર ભક્ત થાય એના કુળનો ઉદ્ધાર થાય છે, એના કુળનો ઉદ્ધાર થાય છે. મીરાને તો એવી એકાંત મળી ગઈ, સાધુ સંતો આવે જાય, હરિગુણ ગાય, કાંઈ લપ નહીં, ઓજલ પરજની રાજની કાંઈ પંચાયત નહીં, આનંદ થઈ ગયો. પણ રાણાને લોકો મીજા સાચું મારવા, આવી રાણી હોય ઓજલ નહીં બરજ નહીં. સાધુ આડે બેહવું, તંબુરો લઈને ભજન ગાવા, એ આવે તે રાણી હોય હાળા તારું નાક કપાય છે. રાણો કે કરું હું આનું? માને કે માં આને નોખી કાઢી ન્યા ભોવાડા ઇદરા, હવે આનું મારે કરવું હું? કે બેટા તું ચિંતા ન કરતો, નકર ઓહરી જાય, હું જોઈ લઉં છું.
પોતાના અંગત માણસને બોલાવીને કીધું કે જા જંગલમાં અને આ ઘડો પાંચ કાળોતરા પૂરી આવી કે ડંસ દે એટલે માણસ જીવવો ન જોઈએ કે માં એવા પૂરી આવું. ઘડો લઈને જંગલમાં ફરીને સર્પ પકડવાનો અનુભવી માણસ કાળોતરાભાઈ ખરેખરા પકડી આવ્યો. ઘડામાં પૂરી માથે ડબુકલું ઢાંકી કપડું બાંધી અને આવ્યો. લ્યો માં, તમે કીધા એના કરતા વધારે ઝેરવાળા લઈ આવ્યો છો, ડંસ દે એટલે માણસ જીવે નહીં. જોવાશે છોડું મારા રોયા, અહીં હું કહેતો હું કામ મગાવ્યા, કહું છું. આ ઘડો ઓલી ભગતડી મીરાને દઈ આવ્યો એને કહેજે તમારી સાસુ રાજમાતાએ તમારા માટે તમારા ઠાકોરજી માટે અલંકાર મોકલ્યા છે અને પૂજા કરતા હો તે ચડાવવાનું કીધું છે, એમ કહીને તું બારો નીકળી જાય, જેને કરે એકાદો તને આભડી જાહે. ભલે માણસ ગયો. મીરાન કે મીરા, રાજમાતાએ તારા ઠાકોરજીને માટે અલંકાર મોકલ્યા છે અને તમે જઈ પૂજા કરતા હો તો એ ચડાવવાનું કીધું. મીરા કે મારે એવો વિધિ નિષેધ કંઈ છે નહીં. રાજમાતાને પણ મારા ઠાકોરજીમાં ભાવ થયો. ધનગડી ધનભાઈ, તને વળી એમ થાય ચડાવ્યા ન ચડાવ્યા તું જોતો જ જાને ચડાવી દો કે ના હો આગળીએ નહીં, તમે પૂજા કરતા હો થઈ એમ કહીને બારો નીકળી ગયો. બારીએ તમાશો જોવા ઉભો રહ્યો. એણે ગળો ભગવાનના ચરણમાં મેલ્યો. હરિગુણ ગાતા ગાતા મોઢું સોડી માલિકો માથેથી ઢાંકણું ઉગાડી અંદર હાથ નાખ્યો. ઓલો બારીએ ધ્રુજી ગયો, પણ અંદર હાથ નાખીને બારો કાઢ્યો. સોનાનો અસોડો નીકળ્યો. એક, બે, ત્રણ, ચાર, પાંચ ભગવાનના ગળામાં આરોપી દીધા. આના પગ હેઠથી ધૂળ નકળી ગઈ. મારા હાથ ના પુરેલા હતા ને, કોઈની કીધેલી વાત તો નથી. મારા હાથના પુરેલા સરપી હોનાના સાંકળા ક્યાંથી? મીરાના ચરણમાં લેટી પડ્યો. હે દેવી, હે ભગવતી, મારાથી બહુ ભૂલ થઈ, મેં મહાન સંતનો દ્રોહ કર્યો છે. મારો હું થાય, મારી અધોગતિ થાય, મારો રોરો નરકમાં વાસ થાય કે હું છે? તું તો ભગવાનને કેટલો વાલો છો, કેવા અલંકાર લેવો કેવો લેવો એ મારી માં મને ખબર છે. તમને મારી નાખવા કાળોતરા પૂરી આવ્યો, પણ તમારી ભક્તિનો પ્રભાવ. હવે નિર્ણય કરું છું કે બેટની ડબરી ભરવા હારુંથી પાપના પોટલા હવે કાંઈ બાંધવા નથી, અને રાજનો નોકરો હવે કાંઈ કરવો નથી. શેષ જીવન તમારા ચરણમાં ગાળીને જન્મ સુધારી લેવો છે. આવી જાઓ. કે ઉયો આવીને ભાઈ, અહીં તો ક્યાં ઘણો માર્ગ છે અને ઘણી જગ્યા છે, જેને આવવું હોય એને છૂટ જ છે. ઉયો આવી તો તારે ઘણા એમ કહેતા હોય, તમે આટલા બધા હળી મળીને મીંડા ભગવાનનું ભજન કરવા, તે સ્વર્ગમાં ક્યાં હમાહો? તું ત્યાં જઈને હાકડ ભાળી આવ્યો છો, ક્યાં હમાહો? ત્યાં ઘણું પ્લોટિંગ પડ્યું, પણ ત્યાં જવા વાળા નથી. ત્યાંજી ઘણું પ્લોટિંગ પડ્યું છે, અહીંયા જ હાકડ થઈશ. સ્વર્ગ ખાલી છે ને અહીં હાકડ થઈશ. ત્યાં તો ક્યાં જગ્યાનો કોઈ પાર છે? કોઈને જવું હોય તો, જવું હોય તો. પણ મેં કે રાજનું લૂણ ખાધું છે, કઈ આવું તો ખરું કે કઈ આવી? જઈને રાજમાતા અને રાણાને કીધું કે તમે મીરાથી વેર મેલો, એ તમારે અહીંયા ગંગાજી આવ્યા છે, નાઈ લ્યો, શરણામટ લઈ લ્યો. મારા હાથના પૂરેલા હરપ કાળોતરા જોઈ લ્યો, અટાણે જઈને ભગવાનના ગળામાં અલંકાર રૂપે શોભે છે. હા રોયા, એમ હરપના હાંકડા થતા હોય તો રોજ ન કર લઈ તારી નજર બાંધ લીલી જે જ કામળ કૂટણી. લ્યો હવે આનું હું કરો, આનું હું કરો? ગુણ જ જેને ન બંધાય
આને નગણા કહેવામાં આવે છે, જેને સંતમાં ગમે એવા પ્રમાણો દેખાય છતાં ગુણ ન બંધાય આને કહેવામાં આવે છે નગણા. આનો સંગ તો ભૂલે શુકે ન થાય, અને થાય એટલે જીવનની બરબાદી કરી નાખે. આનો સંગ થાય તો જીવનની બરબાદી કરી નાખે, કાંઈ નામ નિશાન ન રહેવા દે એવી પરિસ્થિતિ થાય. એટલે કે તમે માનો કે ન માનો, બાકી મેં નિર્ણય કર્યો છે, હવે પાપના પોટલા બાંધવા તમારી નોકરી નથી કરવી. શેષ જીવન મીરાના ચરણમાં ગાળીને મારે મારો જન્મ સફળ કરી લેવો છે. માનો ન માનો તમારી ઈચ્છા, હું આ આવ્યો. કૂટવા માંડી કે મારો દીકરા જેવો ગોલો હોઈ ગયો, એનીમાંથી નજર નાખી. હવે સંતની નજર તો ભાગ્યશાળી માથે પડે એટલી અકલ હોવી જોઈએ, હે એટલી અકલ હોવી જોઈએ કે આની નજર કેના ઉપર પડે. ઓહો, ભાગ્યશાળી હોય ને એના ઉપર મહાપુરુષની નજર પડે ને, એ અંશ એની દ્રષ્ટિમાં આવે ને, અને એની દ્રષ્ટિમાં આવે એ અંશ કોઈ દી ભલામણા પરલે ન જાય. સંતની નજરમાં આવે ને એની દ્રષ્ટિમાં જે અંશ આવે કોઈ દી પરલે ન જાય. પણ મહિમા જ ન હોય ખબર તો શું થાય, શું થાય. ઠેર ઠેર મીરાની વાતો થવા લાગી. રાણાને કાન મીંડા લોકો ભંભેરવા, હવે શું બાયડીને એલા કાંઈ કરી શકતો નથી, તને કાંઈ વિચાર નથી આવતો. બે પાંચ રજપૂતો મળી એ રાણાને ઠબકો દેવાને માટે આવ્યા છે. ચાર પાંચ રજપૂતો મળી આવ્યા રાણાને ઘે, ચાર પાંચ રજપૂતો મળી આવ્યા રાણાને ઘેર. આપણા કુળને રાણા કલંક લગાડ્યું રે, જેને નામ નું રે. મનથી ભૂલો ન જાય રે, દિલથી વિચારો ન જાય રે. એ નેડો લાગ્યો જેરના કટોરા રાણે મોકલ્યા, દેજો મીરાને આ અમૃત જાણી મીરા આરોગી ગયા રે. મનથી ભૂલો ન જાય રે, દિલથી વિચારો ન જાય રે. એ નેડો લાગ્યો જેને નામ રે. પીયું પીયું કરતા મીરા પીરી પડી, લોક જાણે થયો મીરાને રોગ. પીયું પીયું કરતા મીરા પીરી પડી,
लोक जाने थियो मीरा ने रोग, चार पांच उपवास मीरा ने थिया रे। भजवानो जो आयो हरि भजवानो जोग रे, नेड़ो लाग्यो जेन नाम रे। देसी परदेसी वजी आव्या पकड़ी मीरानी बाई, वैद सू जाने मारी वेदना रे। ए अमने रोग छे कलेजा माय रे, रोग छे कलेजा नी जन नाम नो रे। जांज पखाज लीना जंतर वागे मारे आइए घनेरिया, भाई मीरा ने प्रभु गिरधर मल्या रे। ए गुरु मल्या छे, मल्या छे गुरु मल्या छे रोहिदास रे, नेड़ो लाग्यो नाम नो। भूलो न जाय रे, दिल थी विचारो न जाय रे, नेड़ो लाग्यो जने नाम रे। चार पास रजपूतो मळी आव्या छे राणा ने घेर, ए आपड़ा कुल ने आने कलंक लगाड्यो आने दई देनी झेर, શું મરતી નથી? પાસે રફીણનો ગાંગડો ગોળ્યો કા કોઈ નગો થાય, માણસને બોલાવીને કે જા દિયા, કેજે કે રાણાજીએ તારા માટે ઠાકોરજીનું ચરણામત મોકલું, નકર ભાગણી પીએ નહીં। હવે આ શબ્દો જેને ઉગારનારા હતા, મીરા કે ઠાકોરજીના ચરણામૃતથી મીરા મરે તો આવરૂ ઠાકરની જાય, મીરાને હું। ઝેરના કટોરા રાણે મોકલા દીધા મીરાને હાથ, અમૃત જાણીને આરોગી ગયા જેની ભેળે છે રામ રુગનાથ, ગટગટાવીને પી ગઈ અને માણસને કીધું તારા રાણાને કેજે મીરા વાહન વગરની નથી, અકલ વગરની નથી, ઝેર પીધા છે જાણી નથી પીધા કાંઈ, અજાણી મેવાના રાણા અમે ઝેર પીધા છે જાણી જાણી, જે માર્ગ બગડ્યો ને જે સમજણ લીધી સમજીને લીધી છે, સમજીને લીધી છે, કઈ વાંધો ન આવ્યો, રામ રાખે એને કોણ મારી શકે। પણ દર્શનના યોગમાં પીયું પીયું કરતા મીરા પીરી પડી, લોકો જાણે થઈ ગયો મીરાને રોગ, પણ ચાર પાંચ ઉપવાસ મીરાને થયા આવ્યો તો હરી ભજાનો જોગ। આ જાખમ તો દર્શનના યોગની હતી, બીમારીની નહોતી। સખીરી મેં તો દર્દ દીવાની, પ્રેમ દીવાની, મેરો દર્દ ન જાણે કોઈ, અમારા દર્દને કોણ જાણે। દેશી પરદેશી વૈદ આવ્યા પકડી મીરાની બાઈ, પણ વૈદ શું જાણે આ વેદના, રોગ છે કલેજાની માઈ।
આ રોગને કોણ પારખી શકે? આ રોગ તો ભાગ્યશાળીને થાય, જેની પ્રબળ કમાઈ હોય એને દર્શનનો દર્દ થાય, બાકી બીજાને દર્દ ન થાય. અને આ દર્દ બિન રેન ન જાગે કોઈ. આ દર્દ થાય એ રાતના જાગે છે. તમને બધાને દર્દ ધ્યાન હળાકા આવે એટલે આ ડાયટનાગર મન હકના હોય ન જાય. આ તમને દર્દ ધ્યાન લ્યો, દર્દ ધ્યાન અગર આવી ટાઈટના માણા હોય ન જાય. કોઈ પાંચ ગાવ, દહ ગાવ, પચીસ ગાવના પલા કરીને ખુલ્લા વાહનમાં કોઈ કેમ કોઈ કેમ, પણ આ તમને બધાને હળાકા આવ્યા, દર્દ થયા. હે, દર્દ થયા છે એટલે છે ને આ બધું. ભાગ્યશાળી હોય અને એના નામનું દર્દ થાય છે, બાકી ન થાય. કઠણ પાણન કાંઈ ન થાય, કઈ ન થાય, કઈ ન થાય. ભાગ્યશાળીને દર્દ થાય. જાંજ પખાજ વીણા જંતર વાગે મારે હૈયે ઘણેરી હામ, મીરાને ગિરધર મળ્યા ગુરુ મળ્યા છે રોહિદાસ. એક વાણીમાં મીરાએ પોતાના ગુરુનું નામ આપ્યું છે. બાકી જ્યાં જરૂર પડી ત્યાં ગિરધરલાલની ઉપમા આપી ગુરુના ગુણ ગાયા છે. રાણોજી કે લ્યો માં આ ઝેરે મરી નહીં, હવે આનું કરવું હું, આનું હું કરવું. ઠેર ઠેર મીરાની વાતો થવા લાગી, રાણાની વાતો થવા લાગી. મીરાની વાતનો લોકોને વિષય થઈ ગયો. રાણાની બેન સાસરે સજના એને કોકે કીધું કે તાર ભાભી બહુ હારી આવી, કે ગાય છે, તંબુરો વગાડે, તંબુરો તાર જોવાનું જાવું, તાર ભાઈ ભોવાઈ માંડી. સજનાને એમ થયું, સારું સે હું લાડે કોડે પરણી આવ્યો, ઘરમાં નો રાખી નોખી વળી રેવા કાઢી ન્યા સાધુ ડાયરે ઉઠે બે સે શું જાવ તો કરી. એટલે સજનાબેન આવ્યા અને રાણાને મળીને કીધું કે ભાઈ તું લાડે કોડે મીરાને પરણી આવ્યો અને તારા રાજમહેલમાં હું કામ નો રાખી. એ પેલા મન કે જો બેન અમારે આવતા હોય તો આના જેવું થઈ ગયું. અમે કીધું કુળદેવને પૂજ ને ઈ કે ન પૂજું, કે તમે ઝૂળ ઊભું કર્યું, જેનું મન જ્યાં હોય ત્યાં પૂજે, માં તમને હું વાંધો. માતાજીને નો પૂજે પિતાજીને પૂજે, પિતાજીને નો પૂજે માતાજીને પૂજે, બાકી સે બે એક જ. ભગવાન કૃષ્ણ ગીતામાં બોલ્યા કે જે રૂપે ભજો એ રૂપે હું સૌ જ્યાં જેનું મન માને એને પૂજે, એમાં આપણે દાવો શું કામ કરવો. જોઈ ગમે રૂપે ભજે ને પૂજે એની બલિહારી છે, પણ ઓળખીને પૂજે એને ધન્ય છે, એને ધન્ય છે. બાકી જે કયો એ રૂપ તો એકનું એક જ છે, પણ સમજણ વિનાના વાદ વિવાદ છે ને ઈશ્વર વિશેના, સમજણ વિનાના વાદ વિવાદ છે ને, બીજું છે શું. હે, મન માનવાની વાત છે. જેનું મન જે સાથે બંધાયું પેલું હતું રાતો, હવે થયું છે હરિમય હરિરસમાં તું ઘેર ઘેર ઈંડે છે ગાતું, તો મન માનવાની વાત છે. રામનો ભગત હોય ને બડો મારીને કહેવાય કૃષ્ણનું નામ લે, કૃષ્ણનો ભગત હોય ને બડો મારીને કહેવાય રામનું નામ લે. પણ એવું સમજો ને રામને કૃષ્ણ એક છે તો ક્યાં વાદ વિવાદ છે, પણ એક છે એવું નથી સમજાતું એટલે વાદ છે. હે, વરસાદની ત્રમઝટ પડે ને એટલો વરસાદ પીડ્યો, એટલો પીડ્યો નદીમાં નહીં ગામમાં પૂર આવ્યું. એક બાભા પલ્લી ગયા ટાઈટ ચડી આયલા જાય, એક મસ્જિદને આવીને મસ્જિદના ઓથે બિચારા પલળતા પલળતા ઉભા રહ્યા, ઠરી ગયા હતા. આમ કરે રામ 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 રામ. ઓલો મુલાજી સાંભળી ગયો, ઇન્દુડા મસ્જિદમાં કયું રામ રામ ભક્તે હો, અલ્લા અલ્લા કર ને કર ચલ જા. એણે કીધું ક્યાં ચલ જા, આમાં ક્યાંય જવાય એવું છે નહીં, કરવા દે નહીં ઘડીક અલ્લા અલ્લા ને કર, ઊભો નહીં રહેવા દે. એટલે કે અલ્લા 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 રામ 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 અલ્લા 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 રામ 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 રામ. બોલો વળી હા એ દોનું ક્યુ ભક્તે હો, કે મુલાજી ક્યાં કરું, રામ બેઠે અલ્લાને ઘૂસને નહીં દેતે, કરવા દે થાય ને હું હું કરું, ધરાર બોલાઈ જાય છે. તમે થોડું ઊભું કર્યું, જો એને હું મનાઈ આવું છું, એના ગિરધરલાલને પૂછીએ ને તારે પટરાણી કરીને રાખવી જો. બોલ શું કહેશ રાણો કે મીણ જા મનાઈ.
सजना बेन गया, मीरा ने खबर आई पिया कि तुम्हारा ननंद सजना बेन तुमने मळवा आवे छे। मीरा सामे दरवाजे लेवाने माटे आव्या, पण मीरा ने जोता सजना बेन ने एम थयुं कि आने हूँ हूँ उपदेश आपीश, आने हूँ समझा। एटलू सौंदर्य पड़संद काया, રજવુદાણામાં કોઈ એવી બાઈ નહીં, એટલું સૌંદર્ય અને એટલી સમજણ જેનામાં બ્રહ્મતેજ ઝળકી રહ્યું છે। સજનાબેનની પાસે મીરા તો ગલુડિયા જેવા લાગવા માંડ્યા, જુગાને હું ઉપદેશ કરીશ। પણ સદાય મોટા પુરુષો હંમેશા બીજાને મોટા કરીને રાખે છે, મોટા મોટા કરી માને મોટા વધારે માન। રાજ્ય વિભીક્ષણ પાયમાં જેણે ઓળખ્યા શ્રી ભગવાન, બહુ માન આપ્યું સજનાબેનને। આવો બેન પોતાના ઉધારા ઉપર લઈ જઈ વુસ્યાસને બિહારી પોતે નીચે બેહી ગયા અને મીંડા પૂછવા, બેન આજ મારા ઉપર બહુ દયા કરી, દાસીની સંભાળ લીધી, ધનગડી ધનભાગ, શું આપની સેવા બજાવું, આપના આગમનનું શું કારણ છે, શા માટે આવ્યા છો, ખુશીથી આવ્યા છો, મારે લાયક કંઈક કામ છે? કે મીરા ખુશીથી જ આવીશો, બીજું કાંઈ કામ નથી, પણ મારે એક વાત કેવી છે, શું કે આટલી બધી તમારી સમજણ, આટલું તમારું સૌંદર્ય, તમારા જેવી મેં રજપૂતાણામાં કોઈ બાઈ નથી જોઈ, મારા ભાઈ જેવો ધણી મળ્યો ને આવું રાજ મળ્યો ને તમે આ કાયાને રાખમાં રગદોડી નાખો, તમને વિચાર નથી આવતો? મીરા આઈચા કે બેન તમને લાગતું હશે, બાકી હું તમને ટૂંકા શબ્દોમાં કહી દઉં કે મીરા જેવી જગતમાં કોઈ સ્ત્રી સુખી નહીં હોય, અને તારો ભાઈ તો દેહનો ધણી છે, બાકી હું તો બચપણથી ગિરધર ગોપાલને વરી સુખી છું, મારો બાલ્ય વયથી એની આરે સંબંધ બંધાઈ ગયો છે। કે મીરા એક બાજુથી તું ભક્તિભાવની વાતો કરે છે, તો તારી જેવી સતી સ્ત્રીને પતિવતા નારીને બે પતિ હોઈ શકે ખરા? એ ગિરધર ગોપાલ એટલે કોઈ વ્યક્તિ નહીં હો બેન, કે તો કે ભગવાન પોતે, એટલે તારો ભગવાન આર્ય સંબંધ છે, કે આ આ એનો આનંદ છે, આ એનો આનંદ છે, શું વાત કરે છે? એ સંબંધ તને કોને બાંધી દીધો? એની ઓળખાણ આપણે કેમ થાય? એની આરે આપણો નાતો કેમ બંધાઈ જાય? એ મને મર્મ ભાષામાં નહીં, સ્પષ્ટ ભાષામાં સમજાય તો હું સમજું, કારણ કે હું તો ભક્તિ માર્ગની અજાણી છું, મને એમ નહીં ખબર પડે, મને સ્પષ્ટ રીતે સમજાય કે બેન સમજવું હોય તો સમજાવો, કે મને કેજી આ તારો સંબંધ બાંધી કોને દીધો? મને એવા એક બેન ગુરુ મળ્યા છે, એ સદગુરુ રોહિદાસ, મારો ગિરધર ગોપાલની આરે સંબંધ બાંધી દીધો છે। સદગુરુએ જુગતી કીધી મને વર તોરડાને દીધી, સદગુરુએ જુગતી કીધી મને વર લુડાને દીધી, કુળ સજની સારું જોયું, મારા દેહનું દુખડું ખોયું, ગુરુએ મૂર્ત સારું પરિબ્રહ્મથી સગપણ કીધો, ગુરુએ મૂર્ત સારું લીધું પરિબ્રહ્મથી સગપણ કીધો, સદગુરુએ જુગતી કીધી મને વર રૂડાને દીધી,
સુનમાં સાસરિયું મારું મૈયરિયું લાગે થારું સાસરિયું મારું મૈયરિયું લાગે થારું મૈયરિયું લાગે થારું મારા પિયુજીનો સત્સંગ ઊંડો મૈયરિયો લાગે ભૂંડો મારા પિયુજીનો સત્સંગ ઊંડો મૈયરિયો લાગે ભૂંડો સદગુરુએ જુગતી કીધી મને વર રૂડાને દીધી સુરતા જે ઠાણી સારી નુરતા હે નણંદ હમારી નુરતા હે નણંદ હમારી સુખમણાની સે જરૂરી મેં પેરી અમર સુડી રુડાને દીધી આણલા હવે નો વળીએ પગલા પાછા નો ભરીએ મારી પ્રીતુ પૂરવની જાગી મારા ચિતમાં સટકી લાગી મારી પ્રીતુ પૂરવની જાગી મારા ચિતમાં સટકી લાગી આપે અલખ્ય વિનાશી હું છું તમારી દાસી છું તમારી દાસી બાઈ મીરાના ગિરધર સ્વામી ગોપી આનંદ સુખડા પામી બાઈ મીરાના ગિરધર સ્વામી ગોપી આનંદ સુખડા પામી સદગુરુએ જુગતી કીધી મને વરલુડાને દીધી એ મને વરલુડાને દીધી હે બેન આ સંબંધ તો અમને અમારા ગુરુએ બાંધી દીધો છે બ્રહ્મ સંબંધ બાંધી દીધો છે સદગુરુએ જુગતી કીધી મને વર તો રૂડાને દીધી કેવી જુગતી કીધી ગંગા સતીબાઈએ ગાયું કે જુગતી જાણી લેજો પાનબાએ મેળવી લ્યો વસનથી એક તાર વસનરૂપી દોરમાં સુરતા ને સાંધો એટલે તમારે મટી જાય ઝુમડાનો માર આ જુગતીમાં મુક્તિ છે ગુરુએ જુગતી કીધી મને વરતો રૂડાને દીધી કુળસદની સારું જોયું મારા દેહનું દુખડું ખોયું મારા ગુરુજીએ એવું મુહૂર્ત સારું લીધું પરિબ્રહ્મની હારે અમારું સગપણ કીધું બેન હજી વર તો મળ્યો નહોતો
સાંભળ્યો મળ્યો નહોતો પણ એના કુળમાં મેં પગ મૂક્યો ને ત્યાં મને આનંદ લીલા લહેર વર્તાઈ ગયા. આનંદ લીલા લહેર વર્તાઈ ગયા. ભગવાનનું કુળ કયું છે? દયા, ધીરજ, શાંતિ, સમતા, મૈત્રી ભાવ, ધીરજ ધારણા, શ્રદ્ધા, વિશ્વાસ, ભાવ, પ્રેમ, આ બધું ભગવાનનું કુળ છે. આ કુળમાં જો આપણે હગડ કરીએ ને મજો મંડે આવવાનો. પણ ભગવાનના કુળને પડતું મેલીને આપણે તો ભૂતના કુળમાં ભેળ્યા છીએ. ઈર્ષા ને અદેખાય ને ઓ ને મારો ને કલ્પના ને નિંદા ને આ બધું ભૂતનું કુળ છે. આમાં કોઈ દી શાંતિ ન હોય. કુળસદની સારું જોયું, જોતા મારા દેહનું દુખડું ખોયું. મારા ગુરુજીએ મુહૂર્ત સારું લીધું, પરિબ્રહ્મની આરે સગપણ કીધું. સારામાં સારો જિંદગીનું મુહૂર્ત સદગુરુ મળ્યા એ છે. ઊંચામાં ઊંચી પળ હોય તો ઈવડી એ છે પરિબ્રહ્મની આરે. એ સંબંધ બાંધી દીધો, મુહૂર્ત એ સારામાં સારું છે, એથી મુહૂર્ત કોઈ સારું નથી. અને આ મુહૂર્ત જેને હંસવાઈ ગયું એને જિંદગી પર્યંતનું શુભ મુહૂર્ત થઈ ગયું. એને જીવન પર્યંતનું શુભ મુહૂર્તની સ્થાપના થઈ ગઈ. હવે અશુભ થવા ભણું જ નહીં. મુહૂર્ત સારું લીધું, પરિબ્રહ્મની હારે અમારું સગપણ કીધું. તને બેન પ્રશ્ન થાય કે આ સાસરો તમારું આવ્યું ક્યાં? બેન, આ સાસરું અમારું સુન ગામમાં આવ્યું. મીરા ભગવાનના ઘરનું સરનામું આપે છે. સુનમાં સાસરિયું મારું, મૈયરિયું લાગે છે ખારો. મારા પિયુજીનો સત્સંગ ઊંડો, મને મૈયરિયો લાગે છે ભૂંડો. સુન કે નહીં કેવું? આપણામાં પ્રાણ આલે એ પ્રાણને મહાપુરુષો સંતો સોથું સહજ સુન કે છે. એ સહજ સુન કી માય પ્રેમ હંસ કા વાસા, નિરાધાર નિર્ગુણ એના કોઈ દી હોય નાસા. કરમ ધર્મ કુ છોડ દે, કર સદગુરુ કી સેવ. સાન સમજ લે સદગુરુ કેરી, પછી બીજો નથી કોઈ. દેવ ગુરુ ગમે ખોજી લ્યો રે અહો ઘટમાય. પાકું સરનામું આ એનું, ભગવાનનું પાકું સરનામું છે. કહત કબીરા સુનોવાય સાધુ, સબ શ્વાસન કી શ્વાસ મેં, વહાં ખોજો તુરત મિલું મેં, સિન ભર કી તલાશ મેં, ક્યા ઢૂંઢે બંદે મેં તેરે પાસ મેં. સુનવા સાસરિયું મારું, હવે મને માયાનું મયરિયું લાગે છે ખારું. ભક્તિભાવમાં રાસ્તા જીવને પછી પ્રપંચની વાતો ગમતી નથી. માયાનું મૈયરિયો લાગે ખારું. મારા પિયુજીનો સત્સંગ ઊંડો, મને મૈયરિયો લાગે છે ભૂંડો. મારા નાથ મારા સામળિયાનો એવો સત્સંગ છે, એનો સમાગમ એવો છે કે હવે ક્યારે મન માયામાં લપટાય એમ નથી. રોષક વાતોમાં આવે ક્યાંય ફસાય એમ નથી, કારણ કે હવે એનાથી તાર સંધાઈ ગયો. એનાથી મીઠું ને એનાથી સારું જગતમાં આવે કાંઈ છે નહીં. પિયુનો સત્સંગ ઊંડો, મને મૈયરિયો લાગે છે હવે ભૂંડો. બેન, અમારે એ સાસરિયાની અંદર નણંદ હોય, જેઠાણી હોય, પણ મોઢા મરડે એવી ન હોય. અમારે સુરતા જેઠાણી સારી, નુરતા નણંદ હમારી. સુખ સુખમણાની સેજો રૂડી, મેં પહેરી છે અમર ચૂડી. અમારે સુરતા જેઠાણી છે અને અમે આવ્યા ત્યાં નિશાન રૂપી નણંદ તો ઘરમાં હતી જ. બેયના સમાગમથી મને સુખમણાની સેજ પ્રાપ્ત થઈ, જે સેજની અંદર મને સામળિયાનું મળવું થયું છે. ઇંગલા પિંગલા ઉનકી અધવસ, ધ્યાન ધરી લે ધ્યાની, લય પવનને જાવે ગગનમાં, ઉલટ સડે અસમાની, દાન ન માગે દાણી, સદગુરુએ લખ દિયા છે આવી પરવાની. સુખમણાની સેજુ રૂડી, મેં પહેરી લીધી છે અમર ચૂડી. અમર ચૂડો પહેરી લીધો, હવે કોઈ દી ભાંગવા પાણું
નહીં બેન, હવે અમારે આણા પર્યાણાય નહીં, આણલા હવે નો વળીએ, પાછા પગલાનો ભરીએ, મારી પ્રીત પૂરવની જાગી, મારા ચિત્તમાં ચટકી લાગી, ઘડીક મન માયામાન ઘડીક ઈશ્વરમાં એ સુધા દ્વૈત મટી ગયું, એક તાર સંધાઈ ગયો છે. લો વિલંબ નહીં, તર્ક વિતર્ક નહીં, મનનું મિની ઠેકામણું નહીં, એક લક્ષ્ય ઉપર હવે મન કાયમ સ્થિર થઈને રહે છે. આણલા હવેનો વળીએ, પાસા પગલાનો ભરીએ, મારી પ્રીતુ પૂર્વની જાગી, મારા ચિત્તમાં ચટકી લાગી. પૂર્વની પ્રીતે બેન, આ બધો યોગ થયો છે, એ આપે અલખ અવિનાશી, મીરાશે એના ચરણની દાસી, હું એના ચરણની દાસી છું. ભાઈ મીરાના ગિરધર સ્વામી ગોપી આનંદ સુખડા પામી, બેન ધન્ય બની ગઈ છું એની દયાથી. સજના બેન કે બેન મીરા ભાઈ, એ આટલી પષ્ટ ભરેલી ચોખવટ ભરેલી વાતો, છતાં મારા માને મારા ભાઈને કેમ નહીં સમજાતું હોય કે ગબુદીના જડેલા કમાડ, ભોગળ ભીડા આડા ભ્રમના, હુજવા ન દે કાંઈ કે કડી જડી છે આડી કર્મની, એટલે સમજાતું નથી. ઓહો મીરા, હવે મારે સાસરેય નથી જવું, પિયરીએ નથી જવું, ક્ષેત્ર સંન્યાસ લઈને તારા શરણની અંદર શેષ જીવન ગાળવું છે, મને સમાવી લે તારા ચરણમાં. કે બેન તમારો ભાવ, કે પણ મારા માને ભાઈને કહ્યાવું કહ્યાવું, પણ હવે ત્યાં કાંઈ પથ્થર પલળ છે નહીં, પણ કહ્યાવું તો ખરી. સજનાબેન કહેવાઈ ગયા, માર ભાઈ માનો કોઈ હિસાબે માનો, મીરા આપણા કોળનો ઉદ્ધાર કરવાને માટે આવ્યા છે, માટે કંઈ સમજો કંઈ સમજો, નો માનો તો કાંઈ નહીં, બાકી હવે મારે સાસરે નથી જવું, અહીં બિયરીએ નથી રહેવું, અને હવે શેષ જીવન મીરાના ચરણમાં ગાળવું, એ નિર્ણય કરીને તમને કેવા આવી જ. માં કૂટવા માંડી, હાય હાય મારી છોકરીને કંઈક કરમી લી, હવે અભાગણી હું કરશે ને હું વહેલે કરશે, કર્મના હીણા છે, ને કોઈ વાતે મહાપુરુષની વાત ગળે ઉતરતી નથી, સમજાતું નથી. આ તો કાંઈક પૂર્વના ખાતાવાળા હંસો હોય ને, થોડીક પૂર્વની કમાઈ પડી હોય ને ભાઈ, તો આ બધાય મેળ ઉતરે એમ છે, તો સમજાય એમ છે, તો નક્કી થાય એમ છે, ને તો જીવ ઠરીને ઠામ બેહે એમ છે. બાકી જગતમાં ક્યાં એવા મહાપુરુષ છે કે જેણે સત્યનો પ્રકાશ જગતમાં એલા ન પાડ્યો હોય, કોઈ એવા છે? દરેક મહાપુરુષો સત્યનો પ્રકાશ પાડી ગયા છે, પણ કમાઈવાળા છે ને, એને સમજાય, એને નક્કી થાય, એને પ્રતીતિ થાય, એ પોતાના જીવનનો ભોગ ભરી લે છે. મીરાને તો બ્રહ્મ સંબંધ બંધાઈ ગયો, સજનાબેનને બાંધી દીધો, જે જે એને ચરણે આવ્યા એને કેટલાય ને મીરાએ બ્રહ્મ સંબંધ બાંધી, ઈશ્વર ભક્તિની અંદર નિપુણ કરી દીધા, પરિપૂર્ણ કરી દીધા, ધન્ય બનાવી દીધા, ધ્યેયને અસલ કરાવી દીધા. પણ કોક સંતોથી ઢૂકડા તો જવા જોઈએ ભાઈ, એમાં થોડોક તો એ હોય, એક ટકો જીવ જો ભાવ બાંધે તો જરૂર જીવ ન્યાલ થઈ જાય, પણ ભાવ બાંધે તો થાય ને, પણ જીવને ઈશ્વરમાં સંતમાં ભાવ બંધાતો નથી. એટલે કબીર સાહેબને ગાવું પડ્યું, ગુરુ છે લગની કઠિન મેરે ભાઈ, લગની લાગ્યાવીન પાર ન પાવે જીવ, પરલે હો જાય ગુરુ છે લગની કઠિન મેરે ભાઈ. તો મીરાનું તો કામ થઈ ગયું, ઘણા બધા જ મીરાના જીવનના પ્રસંગો છે, ગાય તો હવારે થઈ જાય, પણ હવે આટલા તો ઘણા કહેવાય, આટલા તો ગળે ઉતરી જાય ને, આટલા તોય ઘણા કહેવાય, એક રજમો ઉતરી જાય ને તોય બેડો પાર છે. દિલ દરિયામાં ડૂબકી દેના મોતી લેના ગોતી ગુરુ, મોતી લેના ગોતી
खारा समुद्र में सिप बसत है बात बात के मोती, खारा समुद्र में सिप बसत है बात बात के मोती, बात बात के मोती। ए मोती कोई बिरला पावे, गुरुगम से गम होती, गुरुगम से गम होती, दिल दरिया मा डुबकी देना मोती लेना गोती। दरवाजा दसवीं खड़की, खड़की आगे खड़की, नव दरवाजा दसवीं खड़की, खड़की आगे खड़की, ए खड़की कोई संत मुगा, घर की उसी मले उन घर की मोती लेना गोती। दिल दरिया मा डुबकी देना मोती लेना गोती। जणुकार पर जणुकार है, जणुकार पर ज्योति, ए ज्योति पर अभय सुन है, क्या वसे आ मोती, क्या वसे आ मोती, दरिया मा डुबकी देना मोती लेना गोती। दाबी इंगला ने जमनी पिंगला, मूर्त सूरत घर ज्योती, दाबी इंगला जमनी पिंगला, मुरत सुरत घर ज्योति, तोरल परी रुखड़ियों बोया, अरखियार परोती, दिल दरिया मा डुबकी देना मोती लेना गोती। गुरु मोती लेना, मोती लेना गो। सदगुरु देव।